मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलम् श्रीगुरुन् वैष्णवांच श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवम् श्रीराधा कृष्णपादानु सगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश कान्त राधाकान्त नमोऽस्तुते। तप्त कांचन गौरंगी श्रीराधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यः गीतानां वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने। नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात् देशधारी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्ण हरे हरे कृष्ण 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 हरे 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 राम राम हरे राम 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 हरे हरे। हरे कृष्ण सर्वने सादर प्रणाम। हरे कृष्ण माता जी। माता जी धन्यवाद दीप्ति माता जी। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्ण कहते हम प्रभु जी धन्यवाद प्रणाम। हरे कृष्ण को दंडवत प्रणाम। हरे कृष्ण महेश प्रभु जी। हरे कृष्ण हरे कृष्ण प्रभुपाद की जय। श्री राधा गोविंद प्रणाम। हरे कृष्ण लता माता जी। हरे कृष्ण तप्त कंचन माता जी। हरे कृष्ण नैना माता जी। हरे कृष्ण दंडवत प्रणाम प्रभु जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। प्रभु जी के तो आज આપણે લેશું શ્રીમદ ભગવદ ગીતાનો 17મો અધ્યાય, જેનું નામ છે શ્રદ્ધાત્રય વિભાગ યોગ. આ અધ્યાય અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ થાય છે. તો પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રોના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે તેમની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી છે? તો આ અર્જુનને જે પ્રશ્ન ઉદ્ભવે છે એના કનેક્ટિંગ લિંક તરીકે જો આપણે જોઈએ તો ગઈકાલે 16મા અધ્યાયમાં જે છેલ્લો શ્લોક જે આપણે લીધેલો હતો એમાં જ્યારે ભગવાન બતાવે છે કે જે મનુષ્ય શાસ્ત્રના આદેશોની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તે મનસ્વી વર્તન કરે છે, તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો કે નથી પરમ ગતિ પામતો. એક રીતે અહીંયા ભગવાને રિઝલ્ટ બી બતાવી દીધેલું છે કે બીજી શાસ્ત્રોની અવહેલના કરે છે એની કોઈ જાતની ગતિ છે જ નહીં, આપણે કહી શકીએ. અને જે પોતાના મનમાં પ્રમાણે આવી રીતે પોતાનું વર્તન કરે છે, પોતાનું નિરર્થક જીવન જીવી રહ્યો છે.
હવે જે અર્જુનનો પ્રશ્ન છે, જો એને આપણે પ્રશ્નને જો સ્પ્લિટ કરીએ તો બે વિભાગમાં જોઈએ તો એ પૂછે છે કે તેમની કઈ સ્થિતિ છે, કારણ કે ભગવાને તો ઓલરેડી કહી દીધું કે નથી પરમ ગતિ પામતો, નથી સુખ પામતો, નથી શાંતિ પામતો, કાંઈ પામતો નથી. તો એ શું કરે છે, તો શું સ્થિતિ એની પામે છે, અને આ બધું કરે છે શું કામે, અથવા શું કેવી રીતે? એટલા માટે અર્જુન બીજો પ્રશ્ન પૂછે છે કે તેઓ સત્વગુણી છે, રજોગુણી છે કે તમોગુણી? તો આ પાછો અર્જુનને પ્રશ્ન ક્યાંથી ઉદ્ભવ્યો? કારણ કે જો ભગવાને આપણને ચોથા અધ્યાયમાં કીધું અને 14મા અધ્યાયમાં કીધું. ચોથા અધ્યાયમાં ભગવાને શું કીધું કે જે પ્રકારે જેવો લોકો મારી શરણાગતિ લે છે એ પ્રકારેનું એને ફળ આપું છું, અને અંતે તો બધા મારા માર્ગને જ ફોલો કરે છે. આ ભગવાને બતાવેલું હતું. અને 14મા અધ્યાયમાં જયારે આપણે ગુણત્રય વિભાગ યોગ લીધેલો ત્યારે ભગવાને શું કીધું? જીવ જે છે પ્રકૃતિના સંસર્ગમાં આવીને, એટલે કે જન્મતા વેત તરત ને તરત ત્રિગુણી માયાથી પોતે બંધાઈ જાય છે. હવે એ જો ત્રિગુણી માયાથી બંધાઈ જતો હોય તો એ કયા ગુણ હેઠળ એ આવી રીતે આવું વર્તન કરતો હોય, કે શાસ્ત્રોની અવહેલના કરતો હોય, પોતાના મનમાં ફાવે એવી રીતે કર્મ કરતો હોય? તો એટલા માટે અર્જુન પ્રશ્ન પૂછે છે કે સતોગુણી કહેવાય, રજોગુણી કહેવાય કે તમોગુણી કહેવાય? કારણ કે ભગવાને કીધું કે ગુણથી તો તરત બંધાઈ જાય છે, તો કયા ગુણનો પ્રભાવ એના ઉપર આવી રીતે રહેલો હોય છે? હવે આ સમજાવવા માટે ભગવાન આપણને બહુ સરસ રીતે ડિટેલમાં જવાબ આપીને કહે છે. તો ભગવાન જવાબ આપતા કહે છે બીજા શ્લોકમાં કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું કે દેહધારી જીવ પ્રાપ્ત કરાયેલા, એટલે પ્રાપ્ત કરાયેલા એટલે કે ભાઈ એક્વાયર્ડ કરેલા, આપણે એને કહી શકીએ ઇનહેરિટેડ. જેમ આપણને વારસાગત મળેલું હોય ને, કે આપણે કહીએ ને કે ભાઈ આ તો મને મારા બાપ દાદા તરફથી મળેલું છે, આ તો મારી વારસાગત પ્રોપર્ટી છે, આ તો અમારા કુટુંબ પરંપરામાં બધું ચાલ્યું આવે છે. આવી રીતે આપણને કોઈ પ્રોપર્ટી મળેલી હોય, કોઈક એવા ગુણ મળેલા હોય, કોઈ એવા લક્ષણ મળેલા હોય, આપણે નથી કહેતા ભાઈ આ તો અમારા વંશ વારસમાં ચાલ્યું આવે છે. એટલા માટે ભગવાન કહે છે કે દેહધારી જીવ પ્રાપ્ત કરાયેલા. એટલા પ્રકૃતિના ગુણો પ્રમાણે તેની શ્રદ્ધા પણ 3 પ્રકારની હોઈ શકે છે: સતોગુણી, રજોગુણી અને તમોગુણી. તો હવે જે ભગવાને આપણને બતાવ્યું હતું, ચોથા અધ્યાયમાં કીધું કે બધા અંતે મારા માર્ગનું શરણ કરે છે. તો આજે રજોગુણી, તમોગુણી અને સતોગુણી જે ભગવાનની શક્તિ છે, એ જ ભગવાન બધા લોકો એને ફોલો કરે છે. અને જેમ ભગવાને 14મા અધ્યાયમાં બતાવ્યું કે જન્મતા હવે તરત ને તરત ત્રિગુણી માયાથી બંધાઈ જાય છે. એટલે આપણી આત્મા જે કાંઈ પણ બધું કેરી ફોરવર્ડ કરીને આવેલી હોય, જેમ કે આપણે કહીએ ને કે બાપ દાદાની પ્રોપર્ટી, વારસાગત પ્રોપર્ટી, આપણી પણ આત્મા શું શું કેરી ફોરવર્ડ કરીને જાય છે આપણે સમજી ગયા છે. આપણા વિચારો, આપણા ખ્યાલો, આપણા કર્મો, આ બધું આપણી આત્મા કેરી કરીને જાય છે, અને એ પ્રમાણેનું શરીર પ્રાપ્ત થાય છે. તો આપણી આત્મા જે નિરંતર યાત્રા કરતી આવી છે, અને આ બધા જે અલગ અલગ ગુણો, પોતે અલગ અલગ કર્મો અને અલગ અલગ આપણે વિચાર ભાવના, જે બધું મનસ્થિતિ છે, જે પોતાની સાથે કેરી કરીને આવેલી છે, અને તરત ને તરત આપણે જ્યારે ત્રિગુણી માયાથી બંધાઈએ છીએ તો ડેફિનેટલી જેમ ભગવાન અહીંયા કહે છે કે 3 પ્રકારની હોઈ શકે છે, એટલે કે પોસિબિલિટી છે. કાં તો એ સતોગુણી હોય, કાં તો એ રજોગુણી હોય, કાં તો તમોગુણી હોય. આપણે જોઈએ છીએ ને કે કોઈ બાળક નાનપણમાં બહુ તોફાની હોય, આપણે નથી કહેતા આવા લક્ષણ એનામાં ક્યાંથી આવ્યા? આઓના ઉપર ગયો લાગે છે, આના ઉપર ગયો લાગે છે, એટલે જ આવી રીતે આવું વર્તન કરે છે, એટલે જ આવી રીતે આમ વર્તે છે. ક્યારેક બહુ ડાયો હોય, ક્યારેક એની બોલવાની, ચાલવાની, ઉઠવાની, હસવાની બધી કાર્યોની બધી ક્રિયાઓ બધી અલગ અલગ પ્રકારની હોય ને, ત્યારે આપણે નથી કહેતા આના ઉપર ગયો લાગે છે, એના ઉપર ગયો લાગે છે. પછી હવે ભગવાન કહે છે કે હવે આ વિશે મારી પાસેથી સાંભળ. એટલે કે હવે ડિટેલમાં ભગવાન ઇનિશિયલી જે આવી રીતે જીવ પ્રકૃતિના સંસર્ગમાં આવે ત્યારે એની પ્રકૃતિ કેવા પ્રકારની હોઈ શકે, અહીંયા ભગવાને પોસિબિલિટી જે છે એ બતાવ્યું. પછી શું કરે છે? જીવ આસ્તે આસ્તે મોટું થાય છે. એટલા માટે કહે છે કે 3જા શ્લોકમાં, હે ભરતપુત્ર, પ્રકૃતિના વિભિન્ન ગુણો હેઠળ, એટલે કે પ્રકૃતિમાં 3 ગુણો રહેલા છે, એનો આપણા ઉપર પ્રભાવ પડે છે, એનો માત્રા વધઘટ થાય છે. આ બધી ચીજ ભગવાને આપણને 14મા અધ્યાયમાં બતાવી દીધી. એટલે કે હવે એ જીવ જેમ જેમ પ્રકૃતિના સંસર્ગમાં આવે છે, એટલે કે મનુષ્યના અસ્તિત્વ પ્રમાણે એટલે કે જેમ જેમ એનો વિકાસ થાય છે, જેમ જેમ આજુબાજુના બધા સંજોગો સર્જાય છે, જેમ જેમ એના આજુબાજુમાં બધા વ્યક્તિઓ આવે છે, તે એક વિશેષ પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે, એટલે કે ડેવલપ કરે છે. એટલે કે માની લો એને જન્મજાત એક પ્રકારની એની પ્રકૃતિ હોય, અને એ પ્રકારની પ્રકૃતિ પોતે લઈને જન્મો હોય, અને પ્રકૃતિના સંસર્ગમાં ફરીથી પાછો આવે છે, અને સંસર્ગમાં આવ્યા પછી અલગ અલગ સંજોગો, પરિસ્થિતિ, વ્યક્તિઓ, જગ્યાઓના જેમ જેમ કોન્ટેક્ટમાં આવે છે, તેમ એ જે છે પછી એના ગુણોનો પ્રભાવ પણ વધઘટ થાય છે, અને એ એક પ્રકારની શ્રદ્ધા વિકસિત કરે છે. અને જીવ એ સ્વયં અર્જિત કરેલા એટલે કે ભાઈ
પોતે પ્રાપ્ત કરેલા અથવા તો પોતે ડેવલપ કરેલા ગુણો અનુસાર જ તેને અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. એટલે કે હોઈ શકે એનું જે પાછલું જે જીવન જે છે અને એ પ્રમાણે શું છે, જેમ જેમ પ્રકૃતિના સંસર્ગમાં આવે એ બધું આ ભૂલાતું જાય અથવા એ આવૃત થઈ જાય અથવા તો એ બેકગ્રાઉન્ડમાં વહી જાય તમારે. અને જેમ જેમ પછી વિકસિત થતો જાય અને જેમ જેમ એના ઉપર ત્રિગુણી માયાનો પ્રભાવ થતો રહે એ પ્રમાણે પોતે કહેવાય કે ભાઈ આ માણસ આવી પ્રકારનું છે, સતોગુણી છે, રજોગુણી છે અથવા તો તમોગુણી છે. કારણ કે અર્જુનનો પ્રશ્ન એ જ હતો ને કે જે શાસ્ત્રોની અવહેલના કરે છે તો એની સ્થિતિ કઈ છે? તો ભગવાન અહીંયા એની સ્થિતિ બતાવે છે. અને પછી એને શું પૂછ્યું હતું કે તે સતોગુણી કહેવાય, રજોગુણી કહેવાય કે તમોગુણી કહેવાય? તો જે શાસ્ત્રોમાં લોકો અવહેલના કરે છે અથવા તેમાં શ્રદ્ધા અથવા આસ્થા વિશ્વાસ નથી ધરાવતા એ એક રીતે તમોગુણી પ્રકાર છે તમારે. હવે આ જે શ્રદ્ધા જે છે એ જેમ અહીંયા કીધું ને કે અસ્તિત્વ પ્રમાણે વિકસિત કરે છે, તો આ શ્રદ્ધા પણ કેવી રીતે હવે વિકસિત થાય છે? આમ જોવા જાવ તો અર્જુનના પ્રશ્નનો જવાબ અહીંયા કમ્પ્લીટ થઈ ગયો. એની સ્થિતિ કઈ છે એ પણ બતાવી દીધી અને કયો ગુણ છે એ પણ ભગવાને બતાવી દીધો. પણ હવે આ શ્રદ્ધા કેવી રીતે વિકસિત થાય છે એના ઉપર ભગવાન આપણને આખો અધ્યાય બતાવે છે કે કેટલા પરિબળો છે, કેટલા ફેક્ટર્સ એના ઉપર રિસ્પોન્સિબલ કન્ટ્રીબ્યુટ કરે છે, જેના દ્વારા આ શ્રદ્ધા આપણે વિકસિત થાય છે. જી મહેશ પ્રભુજી. ના પ્રભુજી, ખાલી ખાંસી આવી જરા. ઓકે, આજે જરાક મને પણ ખાંસી એમ છે, ઓજસ મને પણ કોફી જેવું લાગે છે. સિઝન બદલાય છે ને થોડી. સોરી. તો હવે ભગવાન આપણને બતાવે છે કે ભાઈ આ શ્રદ્ધા આપણી કેવી રીતે વિકસિત થાય છે, એની પાછળ ક્યાં ક્યાં પરિબળો, ક્યાં ક્યાં ફેક્ટર્સ રિસ્પોન્સિબલ છે અથવા તો પોતપોતાનું યોગદાન આપે છે. અને એના સંદર્ભમાં ભગવાન શરૂઆત કરે છે આપણને ખાવાથી અથવા તો જે આપણો ખોરાક લઈએ છીએ. જેમ ભગવાને આપણને ત્રીજા અધ્યાયમાં કીધું હતું ને કે આપણા શરીરના નિર્વાહ માટે પણ આપણે કાર્ય કરવા પડે છે. અને પછી ભગવાન યજ્ઞ ચક્ર બતાવતા આપણને બતાવે છે કે ભાઈ એટલે કે ભાઈ શરીરના નિર્વાહ માટે એને ખોરાક લેવો પડે છે. એની ખોરાક ક્યાંથી અને કેવી રીતે બધું થાય છે. એટલે કે અહીંયા પણ ભગવાન આપણને સૌથી પહેલા ખોરાકથી શરૂઆત કરે છે. તો 8મા શ્લોકમાં બતાવે છે કે જે અન્ન સત્વગુણી મનુષ્યને પ્રિય છે તે આયુષ્ય વધારનાર. હવે આયુષ્ય વધારનારના સંદર્ભમાં આપણે ગઈકાલે થોડું ઘણું ડિસ્કસ કર્યું હતું કે ભાઈ આપણું આયુષ્ય જે છે શ્વાસની ગણતરી પ્રમાણે નિર્ધારિત થયેલું હોય છે. અને શ્વાસની અવધિ કેટલી આપણે લંબાવી શકીએ એ પ્રમાણે આપણું કદાચ આયુષ્ય વધઘટ થઈ શકે. ઘણા લોકો તમે જો જે તમોગુણીમાં જીવતા હોય, બહુ હાઇપર ટેન્શન હોય, બહુ તરત ને તરત આપણે કે ને કે ઉત્સાહિત અને બહુ તરત ને તરત આપણે કે ને કે ભાઈ રિએક્ટ થતા હોય, તમારે એના શ્વાસ લેવાની પ્રક્રિયા છે ને બહુ ફાસ્ટ હોય તમારે. અને જે લોકો થોડા શાંતિ પ્રિય હોય, બધું સોચી સમજી વિચારીને ડગલું લેતા હોય, પગલું ભરતા હોય, કરતા હોય બધું, એના શ્વાસ લેવાની પ્રક્રિયા થોડી ઓછી હોય. તો આ રીતે આપણે શ્વાસના ઉપર આપણું આયુષ્ય આધારિત હોય છે. અને જે લોકો સત્વગુણમાં ખોરાક લેતા હોય છે એ લોકો આપણને એવું હાઇપર ટેન્શન અથવા એવી એક્ટિવિટીમાં પ્રવૃત્ત થયેલા હોતા નથી. એ પણ ભગવાન આપણને આગળ બતાવતા કહે છે કે જીવન શુદ્ધ કરનાર. જીવન શુદ્ધ ક્યારે થાય? જ્યારે આપણા મનમાં કોઈ જાતના રાગ, દ્વેષ, ક્રોધ અથવા તો કોઈ મલિનતા ન રહેલી હોય ત્યારે આપણું જીવન પણ શુદ્ધ થઈ શકે. અને બળ, સ્વાસ્થ્ય તથા સુખ તથા સંતૃપ્તિ આપનારું હોય છે. ડેફિનેટલી જો આયુષ્ય વધારનાર હોય તો બળ એટલે કે ભાઈ આપણને શારીરિક બળ પણ આપે, પણ સાથે સાથે આપણને માનસિક બળ આપણને વધારે આપે. અને માનસિક બળ આપણે કહી શકીએ કે ભાઈ વધારે જરૂરી છે. અને સ્વાસ્થ્ય એટલે કે ભાઈ આપણું હેલ્થ પણ આપણું સારું રહે છે. કારણ કે જો આપણું જીવન શુદ્ધ હોય, મનમાં એવા કોઈ વિકારો ન રહેલા હોય તો ડેફિનેટલી આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે. કારણ કે ઘણા બધા બીમારીઓ છે ને આપણી વિચારવાની પ્રક્રિયા અથવા તો સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન જે આપણી મનસ્થિતિમાંથી અલગ અલગમાંથી પસાર થઈએ છીએ ને એમાંથી ઘણા બધા બીમારીઓ આપણને થાય છે. બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, એસિડિટી છે, આ બધી ઘણી બધી આપણી કઈ ને કઈ વિચારવાની પ્રક્રિયા પ્રમાણે થાય છે આપણે. પછી સુખ તથા તૃપ્તિ આપનારું છે. સુખ અને તૃપ્તિ ક્યારે મળે? જેમ આપણે કહેવાય છે ને કે ભાઈ હેલ્થ ઇઝ વેલ્થ. જો આપણું સ્વાસ્થ્ય સારું હોય, આપણું મન પણ શુદ્ધ હોય અને આપણે એવી રીતે શારીરિક રીતે સક્ષમ હોઈએ, બધું આપણે પોતપોતાનું કરી શકતા હોઈએ કામ, તો આપણને ઓટોમેટિકલી સુખ મળે. આપણે એટલા જ માટે કે છે પહેલું સુખ તે જાતે નર્યા.
અને તૃપ્તિ આપનારું હોય છે. એટલે કે અહીંયા તૃપ્તિ આપનારું શું છે કે ભાઈ આપણી આત્માને પણ છે ને આ ખોરાક ગમે છે. કારણ કે જો આપણા હૃદયમાં પણ છે ને આત્મા રહેલી છે, અને જ્યારે આપણે આવો સતોગુણી ખોરાક લઈએ ને ત્યારે આપણને છે ને ઘણીવાર સંતોષ થાય, આપણે કહી શકીએ. આજે આપણે જોઈએ કે ભાઈ સતોગુણી ખોરાક આપણે લેતા હોઈએ, જેમ કે અત્યારે અહીંયા પ્રસાદ પાતળ છે, આપણે પ્રસાદની પાતળ છે, પછી આપણે અહીંયા ઘરમાં જે પ્રમાણે રોટલી દાળ ભાત શાક સલાડ ને બધું ખાતા હોઈએ, પછી આ ફ્રૂટ્સ ને ડ્રાય ફ્રૂટ્સ ને બધું ખાતા હોઈએ, આ બધું તમે જોજો આપણે જરાક ખાઈએ ને, અથવા તો જે પ્રમાણે આપણી ક્ષમતા હોય અથવા તો જે પ્રમાણે આપણને શરીરની જરૂરિયાત હોય ને ખાઈએ ને, આપણને છે ને પેટ ભરાઈ જાય ને એવો સંતોષ થાય. અને આની સંદર્ભમાં આપણે જયારે ઉલટું આપણે માની લ્યો સતોગુણ છોડીને બીજો કોઈ ખોરાક ખાઈએ ને, આપણે ખાઈએ તો સહી જીભના ચટાકા માટે આપણે ખાઈએ, પણ આપણને એમાં સંતોષ તો થાય. કારણ કે આપણે અંદર નાખીએ, આપણી ઇન્દ્રિયોને ગમે છે, આપણે બરાબર ખાધું, પણ આપણી હૃદયને અથવા તો આપણી આત્માની ખોરાક નથી ગમતો તમારે, તો એ શું કરે, ચાલ ભાઈ બહાર નીકળ. એટલે કે આપણે ખાઈએ ને એની કોઈ આપણને ઓલું પોષણ ન મળે સારું રીતે, આપણને ઉલટાની અવળી અસર કરે અને એ બધું બહાર નીકળી જાય આપણે. ત્યારે સાત્વિક ખોરાક છે ને થોડાક માત્રામાં પણ આપણે જો લઈએ ને, ઘણીવાર આપણને તૃપ્તિ થઈ જાય. આપણે ઘણીવાર નથી કહેતા ક્યાંય બહાર પણ આપણે ફરવા જઈએ કે કંઈક કામ ધંધે જઈએ, પછી ફરી પાછા ઘરે આવીએ ને કે નહીં ભાઈ ઘરનો રોટલો ખાઈએ ને ત્યારે સંતોષ થાય. જ્યાં સુધી ભાણે બેસીને ઘરે ન જમીએ ને ત્યાં સુધી સંતોષ જ ન થાય. આપણામાંથી ઘણા લોકો આવું કહેતા હશે, કે છે કે નહીં? શું કહો છો આ બધા? કોઈને આવો અનુભવ થયેલો છે? આનંદ પ્રભુજી, મહેશ પ્રભુજી, કોઈને? શશી હા માતાજી? પ્રભુજી. હા હા થાય છે પ્રભુજી, આવો અનુભવ થાય છે. નહીં છે ને? Okay. હમ. ગમે ઘણી વાર તેટલું થાય છે બહારનું ખાઈએ આપણને છે ને સંતોષ થાય જ નહીં. ઘણી વાર તો શું છે, બહારથી ખાઈને પણ આવીને જો ઘરનો એક છાશ ને રોટલો કે દહીં કે રોટલો કે એવું કઈ ખાઈએ ને, આપણને આમ સંતોષ થાય, હાય હવે જઈને એવું લાગે છે મને. એટલે કે ભાઈ આ જે ખરો ખોરાક હોય છે સતોગુણી ખોરાક, આપણને તૃપ્તિ આપનારો, એટલે કે આપણે કહી શકીએ આપણી આત્માને પણ આ જ ખોરાક ગમે છે. અને આવું અન્ન એટલે કે આ ખોરાક કેવા પ્રકૃતિ તારા જે કે ત્યાં પ્રભુજી શું કહે છે? હરે કૃષ્ણ પ્રભુજી. જે લોકોને ઘરનું ભાવતું ના હોય ને એ વગર હોસ્ટેલમાં જઈ આવવાનું, એટલે પ્રભુજી ભાવતું થઈ જાય પછી. સાચી વાત છે. ઇવન આજકાલના યંગ જનરેશન ને બધાને છે ને બહારનું ને બધું ખાવાનું બહુ શોખ હોય છે અને ભાવે પણ છે. અને ક્યારેક ક્યારેક એવી વર્કિંગ સ્ટાઇલ અને વર્કિંગ હેબિટ બી થઈ ગયું હોય છે, શેડ્યુલ થઈ ગયું હોય છે કે ઘણું બધું બહાર ખાવું પડે છે. પણ તેમ છતાં પણ ક્યારેક એ લોકો જયારે ઘરનું ખાય ને ત્યારે એ લોકોને ઘરનું ખાઈને પણ છે ને ઘણો સંતોષ થાય છે. અચૂક એ લોકોના મનમાંથી ક્યારેક ને ક્યારેક શબ્દો નીકળે છે કે ભાઈ હવે બહુ બહારનું ખાઈ લીધું, થાકી ગયા છે, હવે નથી ભાવતું. એમ થાય છે કે હવે થોડુંક સીધું સાદું ઘરનું ખાવાનું ખાઈએ. એ લોકો પણ અંતે તો કંટાળી જ જતા હોય છે. તો હવે આ જે ખોરાક હોય છે એ કેવા પ્રકારનો હોય છે એ પણ ભગવાન બતાવે છે, અથવા તો એનો કેવા સ્વાદ ને બધું હોય છે. રસયુક્ત એટલે કે થોડું ઘણું જ્યુસી હોય છે, આપણે સ્નિગ્ધ એટલે કે થોડી ઘણી એમાં ફેટ અથવા તો ચરબીની માત્રા પણ રહેલી હોય છે. અને પોષણ કરનારું ક્યાં હોય ત્યારે જ આપણું બળ સ્વાસ્થ્ય ને બધું આપણને સારું થાય ને. અને હૃદયને ભાવે એવું છે, કારણ કે તૃપ્તિ આપનારું હોય છે એટલે આપણને હૃદયને ભાવે છે. તો આ એક જ ખોરાકમાં ભગવાન કહે છે, સત્વગુણી ખોરાકમાં છે આપણને હૃદયને ભાવે છે અથવા તો તૃપ્તિ આપનારું, ને આ બધા સરસ રીતે બધા ખાસિયતો વર્ણવે છે. અને એક રીતે જો જોવા જઈએ તો આપણે સતોગુણી ખોરાક જેટલો ખાઈએ ને આપણે એ પ્રમાણે પણ આપણે કહી શકીએ કે ભાઈ આપણું આયુષ્ય વધારનારું હોઈ શકે. કારણ કે એ ભગવાને જ બતાવ્યું. કારણ કે આ ખોરાક ખાવાથી શું છે, આપણી લાઈફસ્ટાઈલમાં ઘણો ચેન્જીસ આવે છે, આપણી જીવનશૈલીમાં ઘણો બધો ચેન્જીસ આવે છે, આપણી વિચારવાની પ્રક્રિયામાં ઘણો બધો ચેન્જીસ આવે છે, મનને ઘણી બધી શાંતિ મળે છે. એટલે કે આપણે સુખ શાંતિપૂર્વક આપણે જીવન જીવી શકીએ છીએ. આપણે છે ને જીવનથી ઘણીવાર કંટાળતા નથી, થાકતા નથી, હારતા નથી. આપણી જે સરસ રીતે આવી રીતે સીધો સાદો ખોરાક ખાઈને સીધી સાદાઈ વાળું જીવન જીવતા હોઈએ ને તો આપણે ઘણું સારું જીવન આપણે જીવી શકીએ છીએ. તો એ સેન્સમાં પણ આપણું આયુષ્ય વધારનાર છે. હવે પછી ભગવાન આપણને રજોગુણી ખોરાક વિશે આગળ બતાવે છે. તો કે છે કે અતિશય કડવું, ખાટું, ખારું, ગરમ, તીખું, લુકું તથા બળતરા કરનારું અન્ન રજોગુણી મનુષ્યને પ્રિય છે. આના સંદર્ભમાં આપણે કહી શકીએ છીએ આપણા બધા સ્ટ્રીટ ફૂડ આપણે ખાઈએ છીએ, બધા લારી વાળા આપણે ખોરાક ખાઈએ છીએ ને, સરસ સરસ મજાની આપણને ભેળપુરી મળે, ઓલું પછી આપણે શું બનાવી દઈએ, મને આઈટમ યાદ હતી, પાણીપુરી છે, ભેળપુરી છે, હજી બીજી કઈ આઈટમો બધી? ચાઇનીઝ ફૂડ, બરાબર. ઓકે. હજી ઘણું બધું મંચુરિયન, ચાઇનીઝ ફૂડમાં આવી રગડા ગયું. પેટીસ, રગડા પેટીસ.
રગડા પેટીસ તમારે ઢોસા, બરાબર સાચે. પાવભાજી, પાવભાજી. પાવભાજી, હા પાવભાજી બરાબર. ઓકે, અને હા દાબેલી, આપણે દાબેલી બી બને ને રસ્તા ઉપર લારીમાં, સ્પ્રિંગ રોલ, બધું બી સ્પ્રિંગ મળે. રોલ. સ્પ્રિંગ રોલ ને બધું, આ બધું જો જોવા જઈએ ને તો આપણે સ્ટ્રીટ ફૂડ જેવું છે. આપણે જે આપણે લારીનું ફૂડ કહીએ ને એ, આ બધું ફૂડમાં જયારે આપણે રસ્તા ઉપર ઉભા અને લારીમાં એમાં ખાતા હોઈએ તમારે, ત્યારે આપણે ઓલા લારી વાળાને પણ કહીએ ને, मिर्ची और डालो, नींबू और डालो, खट्टा और હા. डालो, स्वादी नहीं आ रहा है, टेस्टी नहीं आ रहा है, ચટાકેદાર બનાવો, ટેસ્ટી બનાવો, આવું બધું કહેતા હોઈએ ને તો ભગવાન એ જ કે છે આપણને, ખાટું કડવું, ખાટું ખારું, ગરમ તીખું લુખું, બળતરા કરનારું, આ બધું રજોગુણી મનુષ્યને પ્રિય હોય છે. અને આવો અન્ન દુઃખ, શોક અને રોગ ઉત્પન્ન કરનારા હોય છે. કે ભાઈ ત્યારે ખાઈ તો લઈએ આપણે ઉભા ત્યારે ચટાકેદાર બધું ખાવાનું, પણ પછી ઘરે આવીને કેવી અવસ્થા થાય છે આપણે. આજકાલ તો આપણે લગ્ન પ્રસંગમાં બી જઈએ ત્યાં પણ કેટલી બધી આપણને અલગ અલગ વેરાયટી મળે છે. ખાલી ઇન્ડિયન ફૂડની તો બધી વેરાયટી મળે જ છે, નો ડાઉટ. એમાં તમારે પંજાબી, સાઉથ ઇન્ડિયન, પછી બંગાળી, આ ફૂડ તે ફૂડ, રાજસ્થાની ફૂડ, ગુજરાતી ફૂડ બધું મળતું હોય, પણ સાથે સાથે ઇન્ટરનેશનલ વેરાયટી બી હોય છે. આપણે મેક્સિકન ફૂડ, ચાઇનીઝ ફૂડ, ઇટાલિયન ફૂડ, આ બધું પણ આપણે કેટલું બધું ખાતા હોઈએ છીએ. આપણે ક્યારે વિચાર્યું છે કેટલું બધું આપણે એમાં મિક્સિંગ કરીએ છીએ? તમારે જુઓ તો ઘણા બધા પ્રકારના જ્યુસો હોય, ઘણા બધા પ્રકારના આપણને કહે ને કે ભાઈ ટ્રેડિશનલ ફૂડ બી એમાં હોય છે ઘણી વાર, જેમ કે દૂધ જલેબી ને બધું સાથે સાથે બધું થતું હોય. આ બધું જયારે ખાઈને આપણે ઘરે આવીએ છીએ ત્યારે કેવી અવસ્થા હોય છે આપણી. અને બીજે દિવસે સવારે આપણે જયારે ઓફિસ જવાનું હોય ત્યારે શું થાય છે આપણી અવસ્થા, કે ભાઈ આજે તો સિક લીવ મારવી જ પડશે, પેટ બહુ ભારી લાગે છે, કંઈ ગડબડ લાગે છે પેટમાં. અને એવું બહુ ચટાકેદાર ને બધું ખાવાનું ખાધું હોય તો આપણે કે ને ઘણી વાર પેટમાં મને બળતરા થાય છે, જલન જેવું લાગે છે. ડેફિનેટલી આ બધા તીખા, એટલા આપણે ગરમ તીખ બળબડતા અને બધા ખોરાકો ખાઈએ તો આપણી આવી જ અવસ્થા હોય છે. અને પર્ટિક્યુલરલી જે આજકાલ યંગ જનરેશનમાં જે બધા આવા પેકેટ અથવા તો પડીકા ખાવાની હેબિટ થઈ છે તમારે, અને એ પડીકામાં આપણે જોઈએ છે કે ભાઈ હવા વધારે હોય છે, કન્ટેન્ટ ઓછું હોય છે. અને ક્યારેક એ કન્ટેન્ટનું જે વજન હોય છે અને જે આપણે કિંમત ચૂકવીએ છીએ એના સંદર્ભમાં જો આપણે જોઈએ ને તો ક્યારેક આપણને ડ્રાયફ્રૂટ્સ છે ને સસ્તું પડે. એમાં કહીએ ને કે આપણે ઓલી નાની નાની પીપરો, ચોકલેટો પણ જે આપણે જે બાળકોને આપીએ છીએ ને તમારે, એનું પણ તમે જો આપણે જે કિંમત ચૂકવીએ છીએ એની સામે જો તમે ક્યારેક કિસમિસનો ભાવ કમ્પેર કરો ને તો કિસમિસ છે ને, કિસમિસ પણ આપણને મીઠી જ લાગે, કેવી સરસ લાગે કિસમિસ આમ તમારે ખાઈએ તો. ઈ જ ગળ્યું ખાવા માટે આપણે ચોકલેટ કેડબરીના કેટલા રૂપિયા આપીએ છીએ, ઓલું ગમ ચોકલેટ ને આ બધું તમારે. એની સામે કિસમિસનો તમે ભાવ કમ્પેર કરો તો કદાચ કિસમિસ છે ને તમને સસ્તી પડે. જી રમેશ પ્રભુજી, શું કહો છો? હરે કૃષ્ણ રમેશ પ્રભુજી. ઓકે, તો સાથે સાથે આપણે જોઈ શકીએ છીએ કે આ જેટલું આપણે આવો બધો ખોરાક ખાઈએ છીએ અને એ આપણને શરીર માટે પણ આપણા નુકસાનકારક છે, અને આપણે ઘણી બધી બીમારીઓ પણ આપણને નોતરે છે. હવે પછી ભગવાન આપણને તમોગુણ ફૂડ વિશે બતાવે છે. તેના સંદર્ભમાં કહે છે કે આમાં ઘણા બધા પીણાનો પણ સામેલ થઈ જાય છે, કે ભોજન કરવાના 3 કલાક પહેલા રાંધેલું, સ્વાદવિહીન, બગડેલું તથા દુર્ગંધ મારતું એઠું તથા અસ્પૃશ્ય વસ્તુઓનું બનેલું ભોજન એવા લોકોને પ્રિય હોય છે કે જે લોકો તમોગુણી છે. આપણે એટલે કે ડેફિનેટલી આ તમોગુણી ખોરાક જે હોય છે એ આવા પ્રકારનો હોય છે, થોડો ઘણો વાસી, દુર્ગંધ મારતો ને એવું બધું હોય છે તમારે. અને આના સંદર્ભમાં આપણે થોડું ઘણું એક્સેપ્શન તરીકે એ બી લઈ શકીએ કે પહેલાના વખતમાં શું છે, એવા સુખ સાધનો અને સગવડો ઉપલબ્ધ નહોતી, અને માણસો શું છે ગરમ ગરમ બનાવીને આપણે તત્કાળ ખાઈ લેતા, અથવા તો અમુક સમયમાં 2 થી 3 કલાકની અંદર બધું બની જતું અને ખાઈ બી લેતા એ લોકો તમારે. પણ આજની જે પ્રમાણે લાઈફસ્ટાઈલ ને બધું જે છે, થોડું ઘણું આપણે ડબ્બા અને ટિફિન બોક્સ ને બધું આપણે બાંધીને ઓફિસ લઈ જવું પડે છે. પણ આજની તારીખમાં શું છે, આપણને આ બધા સુખ સાધન અને સગવડો ઉપલબ્ધ છે. પેલાના વખતમાં એવા બધા વાસણો નહોતા. આપણે માટીના વાસણમાં બધા લોકો સંગ્રહ કરતા અને એમાં વધારે વાર રહેતું નહીં. આજકાલ એવા બધા વાસણો આપણી પાસે ઉપલબ્ધ છે. એવી બધી રેફ્રિજરેટર અને ફ્રીજની બધી વ્યવસ્થા થઈ ગઈ છે. સાથે સાથે આપણા બધા એવા ઓવન, અને આપણે કહીએ ને કે ભાઈ માઇક્રોવેવ ઓવન, અને સાથે સાથે એવા ઇવન કોક ઓફિસમાં આપણે એવા કિચન અને સ્ટોવ બી હોય છે તમારે, કે જેમાં આપણે ગરમ કરીને આપણે ખાઈ શકીએ છીએ. એટલે કે આ જેમાં કીધું છે ને 3 કલાક પહેલા રાંધેલું અને બગડેલું, આ કદાચ આપણને અત્યારે એટલું એપ્લાય ઓછું થાય છે. રમેશ પ્રભુજી, આપનો હેન્ડ રેઝ છે, શું કંઈ કહેવા માંગો છો? પણ પ્રભુ, પેલા
આ વાસણો ફ્રીજ ને બધું હતું ને એ વખતે આટલા દવાખાના નતા, અને જ્યારથી આ ફ્રીજ ને બધા વાસણો ગોતાય ને એલ્યુમિનિયમ સ્ટીલ ને બધું, ત્યારથી હોસ્પિટલો વધી ગઈ છે. હરે કૃષ્ણ. બીમારીઓ વધી છે, ડોક્ટરો વધ્યા છે, હોસ્પિટલો વધી છે, ઘણું બધું વધ્યું છે આપણે કહી શકીએ. ખાવા પીવાના બધા અલગ અલગ પ્રકારો વધ્યા છે, અલગ અલગ કેવું પ્રકારનું મિક્સિંગ કરેલું બધું આપણે ખાઈએ છીએ. આપણે જો મનમાં લોકો નાના હતા ને ત્યારે ઘણી વાર અમને લોકોને મમ્મી કહેતી કે હમણાં દૂધ પીધું છે ને તો થોડી વાર પછી જ આ ચીજ ખાજે, તરત દૂધ ઉપર આ નહીં ખાતો, આમ થશે તેમ થશે, કંઈક ને કંઈક અમને લોકોને કહેતા. આ બધાનું રીઝન આપણને ખબર નહોતું, પણ જ્યારે આ બધું જાણીએ કરીએ ત્યારે આપણને ખબર પડે કે આ બધું કેવી રીતે થાય. પણ આપણે જોઈએ ને કે આજની લાઈફસ્ટાઈલમાં આપણે તો છે ને બધું એટલું બધું મિક્સિંગ ને બધું કરી દીધું છે કે વાત ન પૂછો. આપણે બધા વિકારો કેટલા બધા ઉત્પન્ન થઈ ગયા છે ખોરાકમાં. તમારે કેવા અલગ અલગ જાતના મિક્સિંગ કરીને અથવા તો કંઈક ને કંઈક ભેળસેળ કરીને બધા ખોરાક બનાવાતા હોય છે. તો ડેફિનેટલી આ બધું પણ આપણા સ્વાસ્થ્ય માટે બહુ નુકસાનકારક છે. અને ખાવાના સંદર્ભમાં આપણે જોઈએ તો ભાઈ જે ખાવાનું બનાવનાર હોય, ખાવાનું પીરસનાર હોય અને જે ભોજન ગ્રહણ કરતો હોય એ પણ બધું જેના કે ને સારી મજાની પ્રક્રિયાથી જો પોતે બનાવે, પીરસે અને ગ્રહણ કરે તો પણ સારું છે. જેમ કે આજે ખોરાક બનાવવાની પ્રક્રિયામાં પણ આપણે ઘણી વાર જોઈએ છીએ કે ભાઈ કંઈક ને કંઈક એવું ટીવી ચાલતું હોય અથવા તેમાં કોઈક એવી સિરિયલો ચાલતી હોય કે મારકાટ કે એવું કંઈક દેખાડતો હોય, એને જોતા જોતા આપણે અહીંયા ખાવાનું અથવા કિચનમાં આમ તેમ બનાવતા હોઈએ તમારે. તો ડેફિનેટલી એવો ભાવ પણ ન હોવો જોઈએ કે ને ખાવાનું બનાવવામાં. જેમ કે આપણે જોઈએ છે ને કે કોઈક અમુક આઈટમ એવી હોય છે કે જે આપણને મંદિરના જે પ્રસાદ તરીકે આપણે લઈએ છીએ કેટલી બધી ભાવે છે. દાખલા તરીકે આપણે ખીચડી તરીકે જ લઈએ. ખીચડી પ્રસાદ ઘણી બધી જગ્યાએ મંદિરોમાં આપણને મળે છે. ઘરમાં આપણને કદાચ ખીચડી ઓછી ભાવતી હોય, પણ એ મંદિરના ખીચડી બનેલી પ્રસાદ આપણને કેટલો બધો ભાવતો હોય છે. તો જ્યાં મંદિરમાં પણ જે બધા રસોઈયા બધા હોય ને આવા સતોગુણી હોય તમારે, એ લોકો પણ ભગવાનનું નામ કીર્તન ગાતા ગાતા અને બોલતા બોલતા આવી રીતે ખોરાક અથવા તો ભગવાન માટેનો ભોગ બનાવતા હોય. તો એવી જ રીતે આપણે પણ શું છે, ઘરમાં પણ આપણે રસોઈ બનાવતા હોઈએ, કાંઈ પણ કરતા હોઈએ, મોબાઈલ છે, ટીવી છે ચાલુ રાખીને કંઈક એમાં કેવા પ્રકારની બધી સિરિયલો કે આ કે કંઈક આવતું હોય તમારે, અને જોતા જોતા આપણે બનાવતા હોઈએ તો એવો ભાવ પણ આપણો છે ને એમાં નીચોવાય છે. આપણે સતોગુણમાં પણ આપણે રહીને ખોરાક બનાવવો જોઈએ. પછી જે પીરસનાર વ્યક્તિ હોય ને એ પણ આપણે કહી શકીએ કે ભાઈ ઘણી વાર તમે જો ગુસ્સામાં ને ગુસ્સામાં, આજે જેમ કે ઘરમાં પતિ જમવા બેઠો હોય અને પત્નીને કંઈ ગુસ્સો આવ્યો હોય, ગુસ્સા ને ગુસ્સામાં પીરસતા હોય તમારે, તો એનો જે ગુસ્સો છે ને એ પણ એ ખોરાકમાં ઠલવાય છે તમારે. અને જે ખાતો હોય ને વ્યક્તિ એની પણ આપણે જોઈએ છે કે એનું મોબાઈલ ને ટીવી ને બધું ચાલુ હોય ને જોતા જોતા આમ કોળિયા નાખતો હોય મોઢામાં. ઘણી વાર એને પોતાને ખબર ન હોય કે એને શું ખાધું. જયમાના અડધી કલાક પછી તમે એને પૂછો ને કે ભાઈ આજે તું જયમો શું, એમાં મને કહેતો કઈ કઈ આઈટમ હતી, ઘણી વાર યાદ નથી હોતી. કારણ કે એનું જમવામાં ધ્યાન જ નથી હોતું. ધ્યાન ક્યાં છે? ટીવીમાં, સિરિયલમાં, ન્યૂઝમાં, મોબાઈલમાં. શ્રી શશી માતાજી શું કહો છો? હા પ્રભુજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. રસોઈયાની રસોઈ કરતી હોય ને એમાં પણ ઘણો બધો ફરક પડી જાય છે. કારણ કે એના વિચારો, એના ઘરમાં ઝઘડા થયા હોય, અને અત્યારે તો ઘેર ઘેર સિસ્ટમ થઈ ગઈ છે કે કામ મળીને રસોઈયાણી તો જોઈએ જ. દેખાડો વધી ગયો છે ને, એટલે પછી પોતાને બધી પાર્ટીઓમાં બધે જવું હોય પણ રસોઈયાણી તો જોઈએ જ. મારે તો રસોઈયાણી એ દેખાવ કરે પણ રસોઈયાણી થી ઘરમાં ક્લેશ વધે છે. કારણ કે એ જે વાઇબ્રેશન અંદર નાખે છે રસોઈમાં, કારણ કે ઘરના ઉકાળા બધા ત્યાં ઠલવે, અને એ મરજિયાત થી કરતી હોય, એને ફરજિયાત થી કરતી હોય, કારણ કમ્પલસરી હોય એને ઘરમાં પૂરું પડવા માટે. એટલે ઘરે ઝઘડીને આવી હોય અથવા તો આપણા ઘરની અંદર વધારે વસ્તુઓ જોવે તો પણ એને ઈર્ષા જેવું થાય કે આ લોકો બહુ સુખી છે, આના ઘરમાં બધું ભરેલું અને મારા ઘરમાં નથી. એટલે આવા બધા નેગેટિવ વાઇબ્રેશન નાખે ને રસોઈ કરતા, તો પણ આપણને ઘણી બધી અસરો ખરાબ થાય છે. એટલે રસોઈ અત્યારે જે રસોઈ બનાવવાળીને બોલાવે છે ને એ બહુ ગલત બાત છે. પણ હવે એનાથી શું થાય, ઘણા મજબૂરીથી કરતા હોય પણ શોખ થઈ ગયો છે અત્યારે મહિલાઓનો. આ એક મહાન બધી છે એમ સમાજની. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ડેફિનેટલી આપણે જે કીધું ને કે ઘરમાં અત્યારે કુક હોય, રસોઈયાણી હોય, રસોઈ બનાવવાળા હોય, અલગ અલગ નોકરો ચાકરો બધા રહેલા હોય, તો ડેફિનેટલી એનો જે ભાવ હોય છે એ ભાવ પણ એમાં પોતે બહારના ઉકાળા અથવા ઘરના ઉકાળા આપણા રસોઈમાં પોતે કાઢે છે તમારે.
આમાં જો ઘણીવાર શું છે, ઘરમાં એવા વૃદ્ધ વ્યક્તિ રહેતા હોય, એકલા રહેતા હોય, શારીરિક રીતે કઈ તકલીફ હોય તમારે, અને પોતે પોતાનું ખાવાનું ન બનાવી શકતા હોય, અને એવી કોઈ રસોઈયાણી કે એવા કોઈ બાઈને રાખે ને તો વાત બરાબર છે. અને એમાં પણ આપણે કહીએ ને કે એની હાથે એને પણ કહે ને કે ભાઈ સતોગુણી ખાવાનું બનાવે, તો આપણે કહી શકીએ કે ભાઈ થોડું ઘણું બરાબર છે, કારણ કે એ નથી બનાવી શકતા, એ શારીરિક પરિસ્થિતિ છે, તો શું કરે તમારે. પણ જેમ આજકાલ જેમ કીધું ને શશી માતાજી કે ભાઈ એક જાતની ફેશન થઈ ગઈ છે, ટ્રેન્ડ થઈ ગઈ છે, દેખાડો થઈ ગયો છે, એ રીતે પછી ઘરમાં બધા કુક રાખેલા હોય છે, અને એ કુક પાસે આપણે જયારે આવી રીતે અલગ અલગ ટાઈપનું બધું ખોરાક ને બધું બનાવવાની ત્યારે પણ જેમ પણ કીધું ને શશી માતાજી, ઈર્ષા ભાવ પણ જન્મે છે. ડેફિનેટલી આ બધું છે જ, આપણે બાય પ્રોડક્ટ તરીકે બધું આવે જ છે, તમારે સાચી જ વાત છે. તો હવે આપણે આગળ વધતા જોઈએ કે ભાઈ આજે ભગવાને બતાવ્યું કે ભાઈ આ ખાવાનું જે છે. હરે જી શશી કૃષ્ણ પ્રભુજી, એક વાત છે કે જામનગર ની અંદર એક સિસ્ટમ છે, મને બીજાની તો ખબર નથી, બીજા ક્યાંય આપણા બીજા ઓલાની, પણ જામનગર ની મને ખબર છે કે ગમે ત્યારે મારે હાથમાં એક્સિડન્ટ થયેલું તો મેં તો 15 દિવસ માટે ઇસ્કોન માંથી ટિફિન મંગાવેલું, જે 12 વાગે ભોગ ધરાવાય અને 1 વાગે મને ઘરે આપવા આવે. ખૂબ દૂર છે, રાજકોટ રોડ ઉપર, પણ એ લોકો ફોન થી ટિફિન આપવા આવે, એ તુલસી પત્તા વાળું હોય, અને 15 દિવસ મેં એ ટિફિન ખાધું. એટલું સાત્વિક અને શુદ્ધ ભોજન કે ભગવાનને ધરાવેલું, એટલે એટલી બધા વિચાર પણ આપણા શુદ્ધ થાય, સમય ટાઈમ ટુ ટાઈમ આવે, કોઈ બીજા ફોન ના કરવા પડે, અને બહુ સરસ વ્યવસ્થા છે જામનગરમાં. એટલે ક્યારેય રસોયાણી ના રાખવી, એ તો મને અનુભવ થઈ ગયો છે, એટલે કહું છું. હરે કૃષ્ણ. સાચી વાત છે, સારી માતાજી. આજકાલ કુટુંબ વ્યવસ્થા બધી ઓલી થઈ ગઈ છે, બધા ન્યુક્લિયર ફેમિલી થઈ ગયા છે, બધાને આવી રીતે ઘણી વાર કઈ તકલીફ થાય તો ડેફિનેટલી જે પ્રમાણે શશી માતાજીએ કીધું છે એવી આપણને સુખ સુવિધા ઉપલબ્ધ થઈ જાય તો આપણે કહે કે બહુ સારું કહેવાય. સારી વ્યવસ્થા કહેવાય જામનગરમાં ઇસ્કોન મંદિરની ટિફિન વ્યવસ્થાની. હવે આગળ વધતા જોઈએ. ભગવાન સૌથી પહેલું આપણને ખાવા પ્રત્યે બતાવ્યું, ખાવાથી શરૂઆત કરી. હવે આગળ ભગવાન આપણને યજ્ઞ, તપ અને દાન વિશે બતાવશે. તો જેમ ગઈકાલે ભગવાન આપણને દૈવીના 26 ગુણો બતાવ્યા, એમાં આપણે કીધું હતું ને કે યજ્ઞ, તપ અને દાન આપણે આવતીકાલ પૂરતું સીમિત રાખીએ, કારણ કે એમાં ભગવાન આપણને ડિટેલમાં સમજાવશે કે ભાઈ આ યજ્ઞ, તપ અને દાન આપણે કેવી રીતે કરવા જોઈએ. તો ભગવાન યજ્ઞ તરફ આગળ વધતા કહે છે કે જે યજ્ઞ શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે કર્તવ્ય સમજીને ફળની આકાંક્ષા નહીં રાખનારા લોકો દ્વારા કરવામાં આવે છે તે સાત્વિક હોય છે. ડેફિનેટલી આપણે જાણીએ છીએ કે યજ્ઞની પરિભાષા આપણે આ કલયુગમાં આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ જપવો જોઈએ. આપણે બધા કંઈક ને કંઈક સંખ્યા નિર્ધારિત કરેલી હોઈએ, આપણે કરતા હોઈએ, અને આમાં પણ શું કોઈ જાતની ફળની આકાંક્ષા વગર, એટલે કે એ ભગવાન હું આટલી માળા કરીશ તો મારું આ કામ કરી દો, એવી કોઈ નહીં. આપણું નિયત કર્તવ્ય કર્મ છે, આપણી ડ્યુટી છે, આપણી ફરજ છે ભગવાનના દાસ તરીકે ભગવાનની સેવા કરવી, ભગવાનને આપણે પૂજવા, ભગવાનની આપણે ભક્તિ કરવી. એવા ભાવથી આપણે આ યજ્ઞમાં આપણે પ્રવૃત્ત થવું જોઈએ. તો ભગવાન કહે છે કે સાત્વિક યજ્ઞ કહેવાય છે. પછી ભગવાન આપણને હવે રજોગુણી યજ્ઞ પણ બતાવે છે. પરંતુ હે ભરતશ્રેષ્ઠ, જે યજ્ઞ અમુક દુન્વયી લાભ કે ગર્વ ખાતર કરવામાં આવે છે તેને તું રજોગુણી જાણ. એટલે કે જો આપણે આવો કોઈ દેખાડો કરવા માટે કરતા હોઈએ, અથવા આપણો કોઈક વૈભવનું પ્રદર્શન કરવા માટે કરતા હોઈએ, અથવા તો આપણી કોઈ ઉપલબ્ધિને આપણે પ્રદર્શિત કરવા માટે આવી રીતે યજ્ઞ કરીએ, જેમ કે માની લો નવું ઘર લઈએ, આપણે કંઈક નવું કામકાજ કે એવું કંઈક શરૂ કર્યું હોય, કંઈક એવી પ્રાપ્તિ આપણે કરેલી હોય, બધાને બોલાવીને આપણે એક યજ્ઞના બહાને બધું એને પ્રદર્શિત અથવા તો દેખાડાના ભાવે કરીએ, અથવા તો પાછું મનમાં આપણો કંઈક બીજો ભાવ હોય કે બધા લોકો આવીને બધા જોવે, એનાથી પ્રભાવિત થાય, એનાથી આકર્ષિત થાય, અને કંઈક ને કંઈક આપણે કહીએ કે ભાઈ ઘરમાં આપણે જેમ કે યુવાન પુત્ર કે પુત્રી હોય એનું સગપણ કરવાનું, એવું કંઈક આપણને વિચાર આવે. એટલે કે કોઈ પણ રીતે, આડકતરી રીતે કે સીધી રીતે આપણે દેખાડાના ભાવથી બોલાવીએ, આડકતરી રીતે આવો કોઈ ભાવ રહેલો હોય, એટલે છુપો ભાવ આપણે કહી શકીએ, તો આ બધું ભગવાન કહે છે કે ભાઈ રજોગુણી છે. કારણ કે યજ્ઞ જે છે આપણે આગળ ધરીને યજ્ઞ કરીએ છીએ, પણ એની પાછળ સુષુપ્ત અવસ્થામાં આપણો કઈ ભાવ જે છે બીજો જ છે, અથવા તો આપણી આકાંક્ષા અથવા તો ઈચ્છા જે છે બીજા પ્રકારની છે. એને ભગવાન કહે છે આ બધા રજોગુણી કહેવાય છે. પછી ભગવાન હવે આપણને તમોગુણી યજ્ઞ વિશે બી બતાવે છે. તો કે છે જે યજ્ઞ શાસ્ત્રોક્ત નિર્દેશોની ઉપેક્ષા કરીને, પ્રસાદ વેચ્યા વિના, વેદ મંત્રોના ઉચ્ચારણ વગર, પુરોહિતોને દક્ષિણા આપ્યા વિના અને શ્રદ્ધા વગર કરવામાં આવે છે તે
તામસી યજ્ઞ કહેવાય છે. કોઈ પણ ચીજ આપણે કરીએ એમાં જો શ્રદ્ધા વગર હોય તો એનું કોઈ જાતનું કોઈ મૂલ્ય નથી, અથવા તો એ બધું બેકાર જ જાય છે. આપણે કહીએ ને કે માની લો અગ્નિ પ્રગટાવી આપણે યજ્ઞ માટે, અને એમાં જે બધું આપણે સ્વાહ કરીએ બધું બળીને ભસ્મ થઈ જાય ને, તો આવા બધા યજ્ઞો પણ જો આપણે શ્રદ્ધા વગર કરીએ ને, એ બધા એમાં બળીને ભસ્મ થઈ જાય છે. એની કોઈ આપણને રિઝલ્ટ મળતું જ નથી. આપણે કાંઈ કરતા કાંઈ એની ગણના પણ થતી જ નથી. તો આવા જે તમોગુણી યજ્ઞ હોય છે, ઘણા લોકો એવા અસુરોને લોકો પેલા આવા યજ્ઞ કરતા. તમારે જેમ અહીંયા આપણે ચિત્ર આપેલું છે પિક્ચરમાં એ પ્રમાણે, આ જે આપણે છે ભસ્માસુર જે છે, ભસ્માસુરે આવો યજ્ઞ કરેલો હતો મહાદેવજીને પ્રસન્ન કરવા માટે, અને એવું વરદાન પ્રાપ્ત કરવા માંગતો હતો કે જેના માથા ઉપર હું હાથ મૂકું એ બળીને ભસ્મ થઈ જાય. અને એનો પાછળનો હેતુ પણ પાછો એનો બીજો હતો. તો આવી રીતે પોતે તપસ્યા કરે છે, પોતાના શરીરના અંગ ઉપાંગો કાપીને એમાં આહુતિ તરીકે આપે છે. બધું લોહી માંસ ને બધું કાઢીને આપે છે. પછી મહાદેવજી પ્રસન્ન નથી થતા ત્યારે પોતાનું ગળું કાપીને આહુતિ તરીકે આપવા જાય છે. ત્યારે મહાદેવજી પ્રસન્ન થાય છે અને કહે છે તને શું જોવે છે? તો કહે છે કે જેના માથા ઉપર હાથ મૂકું એ બળીને ભસ્મ થઈ જાય. મહાદેવજી પરાણે કહે છે કે ભલે તથાસ્તુ. હવે આ શું કરે છે ભાઈ સાહેબ? એટલા માટે એનું નામ ભસ્માસુર પડે છે કે મહાદેવજી ઉપર ટ્રાય કરવા માંગે છે કે ચાલ પેલા મહાદેવની માથા ઉપર જ હાથ મૂકું, બળીને જો ભસ્મ થઈ જાય તો શું એની આંતરિક ઈચ્છા શું હતી કે પાર્વતી માતાને હું પ્રાપ્ત કરી લો. એટલે કે આવી કહીને કે ખોટી ઈચ્છા અથવા તો દુરાગ્રહથી પોતે આવી રીતે યજ્ઞમાં પોતે પ્રવૃત્ત થાય છે. અને પછી મહાદેવજી જાય છે, ભગવાન વિષ્ણુ શરણ લે છે, અને ભગવાન વિષ્ણુ એવું કરે છે કે એ ભસ્માસુર પોતાનો હાથ પોતાના માથા ઉપર જ મૂકે છે અને બળીને પોતે ભસ્મ થઈ જાય છે. એટલે કે કહેવાનું અહીંયા તાત્પર્ય શું? આ નાનકડી સ્ટોરી લેવાનો મતલબ કે આવા યજ્ઞો જે છે ને આપણા શાસ્ત્રોમાં પણ આનો કોઈ નિર્દેશ હોતો નથી. આપણે અહીંયા પછી કહે છે પ્રસાદ પૈસે આવે ને, અહીંયા તમને ક્યાંય આપણને મંત્રોચ્ચાર કરનાર વાળા કોઈ પંડિત કે પુરોહિત દેખાય છે નહીં. અને કોઈ જાતનો કોઈ પ્રસાદ ભગવાનને ભોગ ધરાવેલું કઈ છે તો કે કાંઈ નહીં તમારે. એટલે કે ડેફિનેટલી આવા પ્રકારના જે યજ્ઞ હોય, કારણ કે શાસ્ત્રોમાં વર્ણવેલું જ ન હોય તો પછી મંત્રોચ્ચાર પણ ન હોય, અને ભગવાનને ભોગ ધરાવવાનું પણ પોતે ન ચૂકે કરે તમારે. એટલે કે આવી રીતે જે ભગવાન જે લોકો કરતા હોય છે યજ્ઞ, એને ભગવાન તામસી યજ્ઞ તરીકે બતાવે છે. આજની તારીખમાં કહી શકીએ કે આવા યજ્ઞ આપણને બહુ ઓછા જોવા મળતા હશે. ઘણી ખરે અંશે આપણને રજોગુણી યજ્ઞ જોવા મળે છે. પછી હવે ભગવાન આપણને તપ વિશે કહે છે, અને તપના સંદર્ભમાં પણ ભગવાન આપણને શરીરનું તપ, મનનું તપ અને વાણીનું તપ, 3 પ્રકારનું આપણને તપ બતાવે છે. તો સૌથી પહેલા ભગવાન શરીરના તપથી શરૂઆત કરે છે. પરમેશ્વર, બ્રાહ્મણો, ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી. એટલે કે ભગવાનની સાથે સાથે બ્રાહ્મણો અથવા તો જે આપણા ગુરુજનો હોય, સંત પુરુષો હોય, મહાત્મા હોય, અને એના ઉપરાંત આપણા માતા પિતા, આ બધાની આપણે પૂજા કરવી, એ લોકોની સેવા કરવી. આપણે જ્યારે આપણને મોકો મળે આપણે એની સેવા કરવામાં ચૂકવું ન જોઈએ. એ લોકોને આદર, માન, સન્માન આપવાનું આપણે. અને પવિત્રતા એટલે કે આપણી શરીરની બાહ્ય પવિત્રતા તો જાળવીએ છીએ આપણે, પણ આંતરિક પવિત્રતા પણ જાળવવાની. સરળતા એટલે કે લાઈફ સ્ટાઈલ આપણી જે છે બહુ સરળ હોવી જોઈએ, બહુ ભપકાદાર અથવા બહુ દેખાડો વાળી ન હોવી જોઈએ. આપણે બ્રહ્મચર્ય, અમુક વખત સુધી લાઈફમાં આપણે ડેફિનેટલી બ્રહ્મચર્ય પાલન કરવાનું જરૂરી હોય છે. જ્યાં સુધી આપણે એને કે ભણવાની પ્રક્રિયામાં એમાં પ્રવૃત્ત થયેલા હોઈએ છીએ, અથવા તો આપણે કહી શકીએ જેમ વર્ણ વ્યવસ્થા બનેલી છે બ્રહ્મચર્ય, ગ્રહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ. તો બ્રહ્મચર્ય સુધી આપણે આવી રીતે કોઈનું આપણે એને કે એવી રીતે શરીરની તૃપ્તિ માટે કોઈના સાથે આપણે જોડાવાની પ્રક્રિયામાં આપણે પ્રવૃત્ત ન થવું જોઈએ. થોડું ઘણું ડિસ્ટન્સ રાખવાનું, બધું દૂર રહેવાનું. અને આના સંદર્ભમાં આપણે જોઈએ છીએ કે આજના યંગસ્ટરમાં આવી પવિત્રતા અથવા તો આવું બ્રહ્મચર્ય વ્રતનું પાલન નથી થતું. આપણે આજકાલ જે પ્રમાણે ટેકનોલોજી ને બધું આવી ગયું છે, એને કે બધા ઓપનલી બધી ચીજોમાં ઇન્વોલ્વ થઈ રાખે છે, બધું ડિસ્કસ બી કરીએ છીએ, ને પોતે ક્રિયાઓમાં પણ પોતે જોડાઈ જાય છે તમારે. તો ડેફિનેટલી આ બધું ચીજ આપણે કહી શકીએ કે ખોટું છે. આપણે તથા અહિંસાનું પાલન કરવું જોઈએ, એટલે કે બીજાને શારીરિક ઈજા પણ ન પહોંચાડવી જોઈએ. અને આના સંદર્ભમાં બધું બતાવતા ભગવાન કહે છે કે શારીરિક તપ કહેવાય છે. પછી ભગવાન હવે આપણને વાણીનું તપ બતાવતા આગળ કહે છે કે સત્ય. ગઈકાલે આપણે 26 ગુણોમાં જાણ્યું હતું ને એક સત્યતા. તો ડેફિનેટલી આપણે પણ બને ત્યાં સુધી સત્યનો આપણે સહારો લેવો જોઈએ. ક્યારેક એવા કોઈ સંજોગો અને પરિસ્થિતિ સર્જાઈ જાય કે આપણે સત્ય ન બોલી શકતા હોઈએ, તો થોડું ઘણું આપણે કહી શકીએ કે અર્ધ સત્ય બોલવાનું, અથવા તો આપણે ચૂપ રહી જવાનું. જેમ યુધિષ્ઠિર મહારાજે
મહાભારતના યુદ્ધમાં એક વખત એક પ્રસંગ એવો ઉદ્ભવે છે, ત્યારે કે છે કે ભાઈ નરોવા કુંજરોવા, એટલે કે અર્ધ સત્ય બોલે છે, અથવા તો ના આ બાજુ ના ઓલી બાજુ, એવી રીતે પ્રિય લાગે એવા, લોકોને ગમે એવા વચનો આપણે બોલવાના. ઘણી વાર આપણે શું છે, આવા કડવા વચન બોલવા આપણે બાધ્ય થઈ જઈએ છીએ, પણ આપણે શું ક્યારેક જો કોઈના સાચું માર્ગદર્શન અથવા દોરવણી માટે કરતા હોઈએ તો વાત અલગ છે. પણ અહીંયા પ્રિય લાગે એવાનો મતલબ આપણે ઈ સેન્સમાં લેવાનું છે. ઘણી વાર આપણે જોઈએ ને, લોકોને આપણે ઓલી કટાક્ષવાળી ભાષા અથવા તો વ્યંગવાળી ભાષા બોલવાનો બહુ શોખ હોય છે. નાની નાની વાતોમાં કંઈક ને કંઈક આડું બુડું અથવા બોલે તમારે. આજે જેમ કે આપણે પહેલો અધ્યાય લીધેલો હતો, ત્યારે દુર્યોધન પણ ગુરુ દ્રોણાચાર્યના પાસે જઈને કેવા વ્યંગવાળા અથવા તો કટાક્ષવાળા અને અપમાનજનક બાણો શબ્દો વાપરે છે, કે ભાઈ શું કે છે કે ભાઈ આપના દ્રુપદ પુત્ર, સીધે સીધું દૃષ્ટદ્યુમ્નનું નામ નથી લેતો, પણ દ્રુપદનું નામ લે છે, કારણ કે એને દુશ્મની યાદ દેવડાવે છે, અને એને પોતે બુદ્ધિમાન કહીને ગુરુ દ્રોણાચાર્યને આપણે અપમાનિત કરે છે, અથવા તો એને મૂર્ખ તરીકે વર્ણવે છે. આ કે ને કે બધા એક આટકતરી રીતે બધા શબ્દો છે. આજની તારીખમાં આપણે ઓછું જોવા મળે છે, પણ નહીં તો તમને ખ્યાલ હોય તો ઘણી વાર વખતમાં શું છે, પહેલાના વખતના લોકો જેમ કે હોય ને, થોડીક ઉંમરવાળા ને વ્યક્તિને નવી નવી વહુ ને બધા આવેલા હોય ને, સીધે સીધું ન કે તમારે કંઈક ને કંઈક આવી આટકતરી રીતે અથવા તો કંઈક ને કંઈક કે ને એવા ટોણા મોડા મારીને છે ને એને કહેતા હોય તમારે. તો આ બધી ચીજ એકચ્યુઅલી છે ને સારી ન હોય તમારે. હવે ઓછું થઈ ગયું છે બધું તમારે, પણ પેલા આવું બધું ઘણું બધું આપણને જોવા મળતું તમારે. કે પ્રિય લાગે એવા આપણે વચનો વાપરવા જોઈએ. સીધે સીધું કયો ને, ડાયરેક્ટલી કયો ને, ભાઈ શું વાંધો છે, પણ આવી રીતે આટકતરી રીતે ટોણા મારીને અપમાનજનક શબ્દો વાપરીને કહેવાથી કોઈ મતલબ નથી આપણે. અને હિતાવ એટલે કે સામેવાળાના વ્યક્તિના કલ્યાણ માટે હોવા જોઈએ. કારણ કે જો કોઈ પણ ચીજ આપણે સામેવાળાનું સારું ઈચ્છતા હોઈએ, ભલું ઈચ્છતા હોઈએ, તો આપણે એને ડાયરેક્ટલી કહેશું ને, તો કદાચ એને ક્યારેક છે ને ઓછું ખોટું લાગશે. પણ આપણે આવા અપમાનજનક શબ્દો વાપરીને જો કહેવા જશું ને, તો કદાચ ત્યારે સમજશે પણ નહીં, અને પછી એને ખરાબ પણ છે ને વધારે લાગશે તમારે. તો ડેફિનેટલી આવી બધી ચીજોનો આપણે ઉપયોગ ઓછો કરવો જોઈએ. અને બીજાને ઉદ્વેગ ન પમાડનારા, આ પણ એક ચીજ છે. જેમ કે ઘણી વાર શું છે, ઘણા લોકો બધાને ઉશ્કેરવા માટે પ્રવૃત્ત થતા હોય છે તમારે. એ લોકોનો પણ એક જાતનો નેચર હોય તમારે, કે ભાઈ સામેવાળી વ્યક્તિને કેમ ગુસ્સો કરાવવો, સામેવાળી વ્યક્તિને કેમ વિચલિત કરવો, સામેવાળી વ્યક્તિને કેમ પછાડવો, સામેવાળી વ્યક્તિને કેમ અપમાનિત કરવો. આવા જ પ્રકારના એ લોકો પોતે, એ લોકોને એક ઉદ્દેશ જ બની ગયો હોય તમારે, બસ કે આવી જ રીતે આવી પ્રક્રિયામાં પ્રવૃત્ત થવું. એટલે કે બીજાને ઉદ્વેગ ન પમાડનારા પ્રવચનો બોલવા, તથા વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું, એ વાણીનું તપ છે. સૌથી સરસ મજાનું, જો આ બધી ચીજો આપણે ન કરી શકતા હોઈએ ને, તો ભગવાન આપણે કલયુગમાં આપણે જોઈએ છીએ આ બધા ઘણા બધા પ્રોબ્લેમ છે. આપણે નાની નાની વાતોમાં આપણે ઘણી વાર ખોટું બોલતા હોઈએ છીએ. આપણે કહીએ કે ભાઈ એમાં શું છે, ભાઈ એને ક્યાં કઈ ખબર પડવાની છે, કે એને ક્યાં કઈ નુકસાન થવાનું છે. આપણે એમને ખોટું બોલી જતા હોઈએ છીએ. પ્રિય લાગે એવા પણ આપણે છે ને વચનો ઘણી વાર નથી બોલતા. આપણને સામેવાળાને અપમાનજનક અથવા તો એનો આપણે એને કે ઉલટી રીતે આપણે કંઈક વ્યંગવાળા બાણ છોડવા આપણે બોલી નાખીએ છીએ. સામેવાળાનું કલ્યાણ થશે કે નહીં તો આપણે કોઈ દી વિચારતા જ નથી ઘણી વાર તમારે. અને સામેવાળાને ગુસ્સો લાગશે કે નહીં, એને આપણને સારું લાગશે કે નહીં, આપણે ઘણી વાર બહુ ઓછું વિચારતા હોય છે. આ બધા આપણા પ્રોબ્લેમ છે. એટલે કે એના સંદર્ભમાં જો આપણે પ્રોબ્લેમને સોલ્યુશન તરીકે જોવું હોય ને, તો ભગવાન આપણને સાથે સોલ્યુશન બી બતાવે છે. તો વૈદિક ગ્રંથોના નિત્ય પાઠ કરતા રહેવું, આપણે મંત્રોચ્ચાર કરી શકીએ. આપણે ચૂપ રહી જવાનું, મનમાં ને મનમાં આપણે હરે કૃષ્ણ મહામંત્રનો બોલતું રહેવાનું. એટલીસ્ટ આ બધા ઘણી વાર શું છે, ઘણા લોકોને બોલવાનો બહુ પ્રોબ્લેમ હોય છે તમારે, કે ભાઈ આવું સીધે સાધું એ લોકો બોલી જ નથી શકતા હોતા તમારે. એના બધા વાણીને કે ઉલટી જ હોય તમારે. એના સોલ્યુશન રૂપે પણ આપણે આવી રીતે આપણે કરી શકીએ છીએ. અને જેમ અહીંયા ભગવાન કહે છે ને, કે વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતું રહેવું, આપણે શાસ્ત્રોનું પણ આપણે રેગ્યુલરલી પઠન કરતા હોઈએ. ભગવદ્ ગીતા છે, ભાગવતમ છે, એ પણ આપણે રેગ્યુલરલી વાંચવું જોઈએ. તો આ રીતે પણ આપણે છે ને ઘણી બધી આપણી બોલવાની સ્ટાઇલ અથવા તો બોલવાની પ્રક્રિયામાં પણ છે ને ઘણો બધો ચેન્જ આવે. કારણ કે તમે જોજો, જ્યારે આપણે આ ભગવદ્ ગીતા અને ભાગવતમના બધાના ભાષાંતર છે, એના પછી શબ્દાર્થો છે, પછી સાથે સાથે એનું બધું ભાષ્ય છે, એ બધીમાં બહુ સરસ મજાની વાણી હોય. અને જો એવી વાણીને આપણે ગ્રહણ કરીએ ને, તો આસ્તે આસ્તે આપણી બોલી પણ છે ને સુધરે તમારે. આપણે પણ એવા એવા શબ્દોનો ક્યારેક પ્રયોગ કરતા જાણીએ. તો ડેફિનેટલી જે લોકોને આવી વાણીનો જેને પ્રોબ્લેમ હોય ને, એના માટે તો આપણે કહી શકીએ કે શાસ્ત્રો જે છે ને બહુ જ ઉપયોગીકારક છે તમારે. અને આના સંદર્ભમાં જેમ આપણે જોઈએ, આપણે સવારના પૂરમાં જ આપણને શ્લોકા પઠન અને અનુવાદની સેવા આપી રહ્યા છે.
દીપ્તિ માતાજી છે, રાજેન્દ્ર પ્રભુજી છે, દર્શના માતાજી છે, તો આ પણ એ લોકોનું એક જાતનું તપ જ છે. 6 વાગ્યાના ક્લાસમાં પણ આપણે અડધી કલાક વહેલા જોડાઈને એ લોકો આમાં પ્રવૃત્ત થયેલા હોય છે. એ લોકોનું વાણીનું તપ થઈ ગયું, કારણ કે શ્લોકા પઠન અને અનુવાદમાં ભાગ લઈએ છીએ, આપણે સેવા આપી રહ્યા છીએ. શરીરનું તપ એટલા માટે થઈ ગયું કે હજી ઓર અડધી કલાક વહેલા ઉઠે છે આપણે, અને જે લોકો એમાં પ્રવૃત્ત થાય છે તો સાંભળવા માટે પણ ઇન્વોલ્વ થાય છે, એના માટે પણ આપણે કહી શકીએ કે એનું પણ આપણે શરીરનું તપ થઈ ગયું આપણે. અને એના માટે મનનું પણ તપ થઈ ગયું, કારણ કે આટલા સરસ મજાના શ્લોકા અનુવાદ અને પઠન એ લોકોને સાંભળવાનો લાભ મળી રહ્યો છે. આપણા મનને કેટલું ગમે તમારે. આ રીતે આપણે સમજી શકીએ કે ભાઈ જેમ જેમ આપણે આપણા વૈદિક સાહિત્યનું અથવા તો ગ્રંથોનું આપણે પઠન કરશું ને, સાંભળશું અથવા વાંચશું, બંનેમાં આપણને જ લાભ છે આપણે. હવે પછી ભગવાન આપણને 16મા શ્લોકમાં આપણને મનનું તપ બતાવે છે. તો કહે છે કે આને સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ તથા જીવનની શુદ્ધિ આ સર્વ મનના તાપ છે. સંતોષ એટલે કે શું ભાઈ? જે મળેલું બધું ભગવાનની કૃપાથી મળેલું છે ને બધું બરાબર જ છે, આવો પ્રકારનો સંતોષ કેળવવાનો. સરળતા એટલે કે ભાઈ મનમાં પણ આપણે છે ને વધારે જેમ જેમ ઈચ્છાઓ જાગતી હોય એને ઈચ્છાઓને આપણે સંયમ કરતા શીખવાનું. આપણે બહુ વધારે એમાં ઉપદ્રવ નહીં થવાનું, બહુ એનું ચિંતન નહીં કરવાનું. ગાંભીર્ય એટલે કે ભાઈ આપણે આપણા મનને શાંત કરવા માટે, આપણે ભક્તિ માર્ગમાં આગળ વધેલા માટે જે કાંઈ પણ સંકલ્પ લીધેલા હોય એના પ્રત્યે આપણે સિરિયસ થઈને, ગંભીર થઈને આપણે ધીરતાપૂર્વક આપણે એમાં આગળ વધવાનું. અને આત્મસંયમ એટલે કે ભાઈ આપણી આત્માની સાથે આપણે જોડાવાની પ્રક્રિયામાં વધારે ને વધારે પ્રવૃત્ત થવાનું. અને જીવનની શુદ્ધિ એટલે કે ભાઈ મનમાં અને મનમાં આપણે જો કંટ્રોલ કેળવીએ તો રાગ, દ્વેષ, ક્રોધ અને અહંકાર જે બધું હોય આસ્તે આસ્તે બધી મલિનતાને આપણે દૂર કરીએ તો જ આપણને જીવનની શુદ્ધિ આપણને પ્રાપ્ત થાય. અને આ બધું જો કરીએ ને તો જ આપણે કહી શકીએ કે ભાઈ શુદ્ધ ભાવથી આપણે ભગવાનની શરણાગતિ લઈ શકીએ. અને ભગવાનની શરણાગતિ લઈને ભગવાનની આપણે અનન્ય ભક્તિમાં પ્રવૃત્ત થઈ શકીએ. એટલે આપણા મન ઉપર કાબુ મેળવવું બહુ જરૂરી છે. અથવા તો આ મનનું જે તપ ભગવાન બતાવે છે ને, આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવા માટે આ બહુ જ જરૂરી છે. કારણ કે ભગવાને 6ઠ્ઠા અધ્યાયમાં આપણને બતાવ્યું છે ને, મન ઉપર જો કાબુ મેળવશું તો આપણો મિત્ર છે, અને એ કાબુ મેળવવામાં આપણે નિષ્ફળ ગયા બીજે ક્યાંય દુશ્મન નથી, પણ મન જ આપણું સૌથી મોટું શત્રુ છે. તો આ કાબુ મેળવવાના સંદર્ભમાં પણ ભગવાને એમાં પણ આપણને ઉપાય બતાવ્યા હતા, અને અહીંયા પણ આપણને આ જ બધા ઉપાય બતાવે છે. આવી રીતે જો આપણે મનનું તપ કેળવશું તો મનને કાબુમાં પણ રાખી શકશું અને સંયમમાં પણ આપણે રાખી શકશું. હવે પછી ભગવાન આપણને આ બધી જે યજ્ઞ, તપ અને દાન, જે 3 પ્રકારનું આપણને બતાવ્યું તપ, એના સંદર્ભમાં આપણને કહે છે કે દુન્વય લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં પરોવાયેલા મનુષ્ય દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ, એટલે કે શરીરનું તપ, મનનું તપ અને વાણીનું તપ, એ સાત્વિક કહેવાય છે. એટલે આમાં પણ કોઈ પણ પ્રકારની આપણે આશા રાખ્યા વગર, ફળની ઈચ્છા રાખ્યા વગર, આપણી ડ્યુટી સમજીને, આપણી ફરજ સમજીને આપણે આમાં પ્રવૃત્ત થવાનું છે. એવી રીતે કોઈ ભગવાનના ધામમાં પણ આપણે જઈ શકીએ છીએ. આપણે જેમ ઘણીવાર લોકો શું કહેવાય, મારે રિટાયર્ડ લાઈફ તો શું છે, મારા ફાર્મ હાઉસમાં કરવી છે તમારે. આજની તારીખમાં એ પણ એક જાતની ફેશન ને બધું થઈ ગયું છે ને, પણ સૌથી સારી જો આપણે કહીએ તો રિટાયરમેન્ટ લાઈફ શું છે, તો કે ભગવાનના ધામમાં જવું, ત્યાં રહેવું. આપણે જો ત્યાં સેટલ ન થઈ શકતા હોઈએ તો એટલીસ્ટ વર્ષમાં 1-2 ટૂર આપણે એવી કરીએ કે જ્યાં થોડો ઘણો સમય પસાર કરીએ, 2-3 મહિના કરીને કરીએ તો વર્ષના 6 મહિના અહીંયા ને 6 મહિના વાં થઈ જાય આપણે. આજે ઘણા લોકોના પુત્ર પુત્રી લાંબા અમેરિકા કે ક્યાંક રહેતા હોય તમારે, તો આપણે કહીએ ને કે ભાઈ ત્યાં જાઉં છું, 2-3 વર્ષે જાય તો 6 મહિના રોકાઈને આવે ને. તો જો એવી રીતે આપણે કરતા હોઈએ તો ઇવન આપણે જ્યારે આપણા ઘરમાં પણ રહેતા હોઈએ, ભારત દેશમાં પણ રહેતા હોય, ત્યાં પણ ઘણા બધા તીર્થ સ્થળ છે, ત્યાં પણ આવી રીતે 2-3 મહિના આપણે વાસ રહીને આપણે એનો લાભ લઈ શકીએ છીએ. ત્યાં પણ આપણું છે ને બધા પ્રકારનું તપ આવી જાય છે. ત્યાં જઈને આવી રીતે ભક્તોનો આપણને સંગાત મળે. આપણે નારદ પુરાણમાં છે ને વર્ણવવામાં આવેલું છે કે બહુ અનેક જન્મોના પુણ્ય કર્મ કર્યા હોય ને ત્યારે છે ને આપણને ભક્તોનો સંગાત છે ને પ્રાપ્ત થાય. અથવા તો છે ને ભક્તોનો સંગાત આપણને એમને પ્રાપ્ત નથી થતો. આપણે જેમ અત્યારે સરસ રીતે આ બધામાં આપણે જોડાયેલા છીએ, ઘણા બધા લોકો રિપીટર તરીકે જોડાય છે, આ બધા આપણે ભક્ત તરીકે જોડાયેલા છે ને, આમાં આપણે કોઈ ઉપર નીચે કે એવું બધું કાંઈ નથી. આપણે બધા મળીને અત્યારે ભગવદ્ ગીતાનું અધ્યયન અને પઠન કરવાનું અથવા તેને સમજવાની આપણે કોશિશ કરી રહ્યા છે. કોઈ સાંભળીને કોશિશ કરે છે, કોઈક આવી રીતે ભાગ લઈને કોશિશ કરે છે, કોઈ પ્રશ્ન કરીને કોશિશ કરે છે, કોઈ જવાબ આપીને છે. આપણે બધા અત્યારે કહીએ ને કે ભક્તોનો સંગાથ આપણને પ્રાપ્ત થયેલો છે. એક રીતે આપણે કહી શકીએ ને કે ભાઈ જેમ કે ઘણા બધા આપણી સાથે જે રેગ્યુલર રિપીટર પાર્ટિસિપન્ટ છે,
જે શ્લોકા પઠન અને અનુવાદની સેવા આપે છે એ તો છે જ, આપણે દીપ્તિ માતાજી, રાજેન્દ્ર પ્રભુજી, મહેશ પ્રભુજી, પછી આપણે અક્ષય પ્રભુજી, ચિંતન પ્રભુજી, આ બધા જે ને કન્ટિન્યુઅસલી આપણે કે ને બીજો બેચ જોઈન થાય એટલે બસ રિપીટર તરીકે જોડાય જ જવાનું. એક ઈચ્છા શું હોય છે કે ભાઈ આપણને ભક્તોનો સંગાથ મળશે ને, તમારે બધા ભક્તોની સાથે આપણે રહેશું, એ લોકોનું સાંભળવા મળશે, આપણે સાંભળશું, બીજા લોકોના પ્રશ્ન હશે એમાંથી કંઈક આપણને જાણવા મળશે. આ બધું પણ આપણે કહી શકીએ કે ભાઈ ડેફિનેટલી આવા ભક્તોનો સંગાથ માણવા માટે જ આપણે આજે રિપીટર તરીકે આમાં જોડાઈએ છીએ. અને આ પણ ભગવાને કીધું ને, જે પ્રમાણે શાસ્ત્રમાં વર્ણવેલું છે ને, અનેક જન્મોના પુણ્ય કર્મ કરેલા હોય તો જ આ બધો લાભ મળી શકે, નહીં તો એ લાભ પણ એમને નથી મળતો. આપણે ઘણીવાર આપણે યાત્રાનું આપણે આયોજન ને બધું કરીએ છીએ અને લાસ્ટ મોમેન્ટમાં કોઈક એવું કારણ આવી જાય ને કેન્સલ થાય છે. આપણું શું છે એકચ્યુઅલી ભગવાનની કૃપા નથી થઈ ને આપણા ઉપર, એટલા જ માટે આપણે યાત્રાનો આપણે લાભ નથી લઈ શકતા. આટલું સરસ મજાનો જે આપણને લાભ મળી રહ્યો છે ત્યારે એટલું સરસ આપણે કહી શકીએ કે એના સંગાતમાં આપણે રહીને આપણે બધું આપણે આધ્યાત્મિક યાત્રામાં આપણે આગળ વધી રહ્યા છે. શું કહે છે રમેશ પ્રભુજી? પ્રભુજી, મારા એક આવું બનેલું 10 વર્ષ પહેલા. હું વ્રત 84 કોર્સમાં ગયેલો, એટલે બિલકુલ એક તો મારી કાંઈ જ્ઞાન જ નતું, પણ અમારે બેઠકજી છે પુષ્ટિ માર્ગના, ત્યાંથી માર્ગદર્શન લઈ આવ્યો હતો. થોડું રસ્તા તો જોયેલા નહીં, એટલે એ વખતે મેં તો ખુલ્લા પગે 84 કોર્સની યાત્રા કરી અને થઈ પણ ગઈ, કોઈ તકલીફ પડી નથી. પણ પછી બીજા વર્ષે ફરી જવાનું નક્કી કર્યું. મેં આ ફેર ચંપલ પહેરીને જવું, એટલે 12 દિવસનો પ્રોગ્રામ બનાવ્યો હતો મેં. ટિકિટ પણ બુક કરાયેલી, પણ દિવાળીના 2 દિવસ બાકી રહ્યા મારે ટિકિટ કેન્સલ કરાવી પડી. એટલે મને મનમાં એમ થયું કે આ ભગવાનની ઈચ્છા લાગતી નથી કે આ ફેર ચંપલ પહેરીને જવાનું નક્કી કર્યું ને, એટલે ભગવાનની ઈચ્છા નથી કે વ્રજમાં યાત્રા કરવી. એમ કે મન તો મનાયું, પણ પછી દિવાળી પછી 2-3 દિવસ પછી નોટબંધી આવી, 500 ની 1000ની નોટો બંધ કરી. એટલે મને એમ છે કે ભગવાને જે કર્યું સારું કર્યું. હું તો જાત તો 500 ને 1000ની નોટો લઈને જાત ને, ત્યાં ક્યાં વટાવત? અહીંયા લોકલમાં ગામમાં નતા વટાઈ શકતા તો ત્યાં ક્યાં વટાવ? ત્યાં પણ આપણી નોટો લે. ભગવાને જે કર્યું ટિકિટ કેન્સલ કરી. બરાબર. હરે કૃષ્ણ. ભગવાનની કૃપા હોય આ બધી. હરે કૃષ્ણ. આ બધો ભક્તોનો સંગાત મળવો, યાત્રામાં આપણે ભાગ લેવું, એમાં આપણે જોડાવવું, તમારે આ બધું ભગવાનની કૃપા હોય ને તો જ થાય, એના વગર આપણે કાંઈ નથી કરી શકવાના. પછી હવે ભગવાન આપણને એવી જ રીતે બતાવે છે કે ભાઈ જે તપ દંભ પૂર્વક તથા સત્કાર, સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાશિ અથવા રજોગુણી કહેવાય છે. અને તે ચંચળ તથા અશ્વાસત હોય છે. ચંચળ શું કામે? કારણ કે કંઈક ને કંઈક એવી આપણી ફરમાઈશ અને ડિમાન્ડ હોય, જેમ કે આવા બધા કહે ને કે કર્મચારીઓના આંદોલન ચાલતા હોય, પગાર વધારો, બોનસ વધારો, અમારી છુટ્ટી વધારો, અમારે આમ કરો, અમને આ સુવિધા આપો, ઓલી સુવિધા આપો, એટલે કે કંઈક ને કંઈક ફળ પ્રાપ્તિ માટે બધા એવા કરેલા હોય તમારે. અને એ જેમાં ઘણી વાર એમાં બધા તપ પણ કરતા હોય છે, અનશન ઉપર ઉતરે, આ કરે તે કરે, બધું કરે. આ બધું ડેફિનેટલી કંઈક ને કંઈક ઈચ્છા અથવા ફળ માટે જો કરેલું હોય તે રજોગુણી કહેવાય છે. એટલા માટે સાથે સાથે એને ચંચળ અને અશાશ્વત છે. એટલે કે ભાઈ એક ઈચ્છા પૂરી થઈ ગઈ, ફરીથી પાછી એ કર્મચારીમાં બીજી કોઈ ઈચ્છા જાગશે. એટલે કે ચંચળ રહેવાનું છે, અશાશ્વત એટલે કે ટેમ્પરરી. માની લો એ લોકો કર્મચારી કરીને થાકી ગયા અને મેનેજમેન્ટ કે ના ભાઈ અમે તો નહીં કરીએ, અમે ટસના મસ નથી થવાના, તમારે કરવું હોય તો કરો, નહીં તો નોકરી છોડીને જાઓ. થાકી ગયા હોય, તમારે ઘરમાં પરિવાર છે, કેટલા દિવસ સુધી સેવિંગ્સ ટકેલી છે, આજીવિકા હજી રડવાની છે, તો ચાલો ભાઈ માંડી વાળો ને કંઈક ને કંઈક કોમ્પ્રોમાઇઝ કરી લ્યો. એટલે કે અશાશ્વત, પરમાનન્ટ નથી તમારે. પછી ભગવાન આપણને તમોગુણી યજ્ઞ તપ વિશે બી બતાવે છે કે મૂર્ખામીને વશ થઈને આત્મપીડે ઉત્પીડન માટે અથવા બીજાઓનો વિનાશ કરવા માટે કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણ વાળું તપ છે. આના સંદર્ભમાં જેમ આપણે ગઈકાલે આપણે શશી માતાજીએ પ્રશ્ન ઉદ્ભવેલો હતો ને કે અસુર લોકોને તો ઘણું બધું જ્ઞાન હતું, ઘણી બધી વિદ્યા પ્રાપ્ત કરેલી હતી, ઘણી બધી સિદ્ધિ પ્રાપ્ત કરેલી હતી, પણ એ લોકોએ કેવી રીતે પ્રાપ્ત કરી, શું કામે પ્રાપ્ત કરી, એનું પ્રયોજન શું હતું? તો કે ભાઈ બીજાઓનો વિનાશ કરવા કે હાનિ પહોંચાડવા માટે. તો આવું જ એ લોકોએ તપ કરેલું હતું અને એના સંદર્ભમાં એ લોકોએ જે સિદ્ધિ અને ઉપલબ્ધિ પ્રાપ્તિ બી કરી અને એના પછી આવા કાર્યમાં એ લોકો જો પ્રવૃત્ત થાય એ તમોગુણ વાળું જ છે ને. અને એટલા જ માટે એ લોકો અસુરી બી કહેવાતા. ઇવન આજની તારીખમાં જો આપણે જઈએ ને તો ઘણા બધા છે ને ભણેલા ગણેલા લોકો પણ છે ને આવા ખોટા કાર્યમાં પ્રવૃત્ત થયેલા હોય છે. આજે જેમ કે આપણે દાખલો લઈએ, આજે બધા શસ્ત્રો જે બનાવતા હોય, બધા જે આટલા બધા બોમ્બ ને બધું જે બનાવતા હોય, અથવા તો આપણે જે ટેકનોલોજીના સંદર્ભમાં આપણે લઈએ,
આજની તારીખમાં જે બધા આપણને હેકર લોકો જોવા મળે છે, તમારે સારી જ્ઞાન પ્રાપ્ત કરેલું હોય છે અને કે સારા એવા પ્રોગ્રામ બનાવી શકતા હોય, પણ સારા પ્રોગ્રામ બનાવવાની બદલે લોકોને મદદ કરવાની બદલે એવા પ્રોગ્રામ અને બધું બનાવે કે લોકોના પ્રોગ્રામને બધા હેક કરી લે. તમારે આજે જેમ કે મધુ અને કૈટભ જે બે અસુર હતા, એણે શું કર્યું હતું? બ્રહ્માજીના હૃદયમાં પોતે ઉતરીને બધા શાસ્ત્રોને વેદોને હેક કરી લીધા હતા ને. આવી ખોટી પ્રક્રિયામાં એ લોકો પ્રવૃત્ત થયા હતા ને. તો આવા હેકર આપણને આજની તારીખમાં ટેકનોલોજીમાં જોવા મળે છે. તમારે કે અલ્ટિમેટલી જો એ લોકોએ ઘણી બધી તપસ્યા કરી હોય કે ભાઈ ચાલો એટલા દિવસ રાત ભણ્યા કર્યા, પૈસા ખર્ચા, બધું કર્યું, તમારે આટલું ઉચ્ચતમ જ્ઞાન ને બી ભણ્યું, પણ એ જ્ઞાન મેળવીને કરે છે શું અત્યારે? તો કે ભાઈ એકબીજાની ટેકનોલોજી ને વેબસાઇટ ને બધાને હેક કરે છે તમે. અને એવા કાર્યમાં પ્રવૃત્ત થાય તો એ તમોગુણ વાળું થયું ને. તો આજ ભગવાન અહીંયા આપણને બતાવે છે. એટલે આમ જોવા જઈએ ને તો આવા તપ કરવા વાળા આપણને આજના સંદર્ભમાં પણ બેઠેલા છે આવા બધા, કે જે આપણને આવી રીતે નુકસાન પહોંચાડે છે. જેમ કે બધા સાયન્ટિસ્ટ ને બધા આપણે વિચાર્યું, એનું પોતાનું જ્ઞાન જે મેળવેલું છે કેટલું સારી રીતે ઉપયોગ કરી શકે, પણ શું આવા બોમ્બ બનાવવામાં, આવી રીતે બધા આવા શસ્ત્રો બનાવવામાં એનો ઉપયોગ થાય છે તમારે. હવે પછી ભગવાન આપણને દાન વિશે બતાવે છે. તો સૌથી પહેલા આપણને ખોરાક વિશે બતાવ્યું, પછી આપણને યજ્ઞ, તપ અને દાન વિશે બતાવવામાં આપણને તપમાં ત્રણ પ્રકારનું તપ બતાવ્યું: શરીરનું તપ, મનનું તપ અને વાણીનું તપ. અને એવી જ રીતે દાનના પણ આપણને 3 પ્રકાર બતાવે છે. તો કે છે કે જે દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના યોગ્ય સ્થાને તથા સમય અને સુપાત્ર વ્યક્તિને અપાય છે તે સાત્વિક દાન કહેવાય છે. એટલે કે ભગવાન અહીંયા સારા દાનની અથવા તો સાત્વિક દાનની 3 ખાસિયત બતાવે છે કે બી પ્રોપર ટાઈમમાં, પ્રોપર પ્લેસ અને પ્રોપર પર્સન. એટલે કે બી યોગ્ય સ્થાને, પ્રોપર પ્લેસ, પછી પ્રોપર સમય, યોગ્ય સમય અને સુપાત્ર વ્યક્તિને. આ 3ને આવી રીતે જો આપણે આપેલું હોય તો આપણું સાત્વિક દાન છે. પણ એમાં પણ સૌથી વધારે જે મહત્વ જે છે એ તો હોવું જ જોઈએ કે ભાઈ દાનના બદલામાં કંઈક મેળવવાની અથવા તો કંઈક ઈચ્છા આપણી તૃપ્તિ માટે દાન આપીએ તો એ પણ ભગવાન કહે છે કે ભાઈ સાત્વિક દાન નથી ગણાતું. પણ દાનની અપેક્ષા રાખ્યા, કોઈ પણ જાતની ઈચ્છા રાખ્યા વગર અથવા તો અપેક્ષા રાખ્યા વગર આવી રીતે પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ અને પ્રોપર પર્સનને જો આપણે દાન આપીએ તો એ ભગવાન કહે છે સાત્વિક દાન ગણાય છે. આજે જેમ કે આપણે યજ્ઞમાં આપણે જોડાયેલા જ છે ને, આ બધા જે લોકો આપણે આમાં સેવા આપી રહ્યા છે બધું સાત્વિક જ છે ને. મનીષા દાસ પ્રભુજીએ સરસ મજાનું આ બધું જે આયોજન કરેલું છે એના માર્ગદર્શન હેઠળ આ બધું જે ભગવદ્ ગીતાના જે બધા ક્લાસીસ ને બધું છે, અલગ અલગ લેવલ છે, અલગ અલગ લેંગ્વેજીસમાં છે, અલગ અલગ વય પ્રમાણે છે, અલગ અલગ પુસ્તકો પણ એમાં ભણાવવા આવે છે આગલા લેવલમાં, અને બધું એબ્સોલ્યુટલી ફ્રી છે તમારે. તો આ જે યજ્ઞ ને બધું જે થઈ રહ્યું છે બધું આપણે સાત્વિક જ થઈ રહ્યું છે ને. આપણે જે લોકો એમાં સેવા આપી રહ્યા છે, જે કાંઈ પણ પ્રકારની સેવા આપી રહ્યા છે, આપણે કહી શકીએ કે પાછળમાં જે આ યજ્ઞ કે આ ક્લાસીસની પાછળમાં પણ ઘણી બધી બેક ઓફિસ તરીકે જેમ આપણે કહીએ ને સેવાની જરૂર હોય, આ બધા પીપીટી બનાવવા, બધા વોટ્સઅપ ગ્રુપનું મેનેજમેન્ટ કરવું, તમારે એમાં બધું આપણે અપલોડ કરવું, ડાઉનલોડ કરવું, પાછળ યુટ્યુબમાં બધા વિડીયોનું બધું સંકલન કરવું, ઘણું બધું બેક ઓફિસમાં કામ હોય તમારે. અને અહીંયા ક્લાસ લેતા હોય ત્યારે પણ કોઈક લોકો શિક્ષક તરીકે હોય, કોઈક આપણને કોર્સની સેવા આપતા હોય, કોઈક વોટ્સઅપ ગ્રુપના એડમિન હોય, કોઈક આપણે જે રિપીટર તરીકે છે એ પણ તો એક જાતની સેવા છે જેમાં આપણે જાણ્યું. આ બધું જે છે બધું આપણે કહી શકીએ કે ભાઈ આપણે સંપૂર્ણ રીતે આપણે ફ્રી છે, એટલા માટે આપણે સાત્વિક કહી શકીએ. આમાં કોઈની એકબીજાના પ્રત્યેની અપેક્ષા નથી રહેલી કે ભાઈ હું આ સેવા આપીશ તો મને આ મળવું જોઈએ, આ સેવા બદલ મારું આમ પ્રમાણે મને થવું જોઈએ. કોઈ જાતની કાંઈ અપેક્ષા નથી. પણ હવે ભગવાન આપણને કહે છે કે જો આપણે એવી અપેક્ષાની સાથે આપીએ તો આપણું રજોગુણી દાન છે. એટલે કે પરંતુ જે દાન અમુક બદલ્યાની અપેક્ષાથી અથવા તો કર્મફળની ઈચ્છાથી અથવા નામરજી પૂર્વક અપાય છે તે રજોગુણી દાન કહેવાય છે. એટલે કે આવી ખોટી પબ્લિસિટી કરીને આપણે જો આવું દાન આપીએ, જે પ્રમાણે આ ફોટામાં સૂચવેલું છે, આપણે તો આપણા સોશિયલ મીડિયામાં આપણી પબ્લિસિટી કરવા માટે, ખ્યાતિ મેળવવા માટે, જો મેં કેટલું બધું દાન આપ્યું, આ બધું આપણે ભગવાન કહે છે કે ભાઈ રજોગુણી દાન છે. હવે ભગવાન આપણને તમોગુણી દાન વિશે બી બતાવે છે. તો કહે છે કે જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ, અનુચિત સમયે, કોઈ કુપાત્ર માણસની અથવા તો પૂરતું ધ્યાન તથા આદર આપ્યા વિના અપાય છે તે તામસી કહેવાય છે. એટલે કે જે સાત્વિક દાનના જે 3 કેરેક્ટરિસ્ટિક ફીચર્સ છે, પ્રોપર ટાઈમ, પ્રોપર પ્લેસ અને પ્રોપર પર્સન, એનું જસ્ટ ઓપોઝિટ એટલે કે અપવિત્ર જગ્યા, અનુચિત સમય અને કુપાત્ર માણસ, 3 ચીજનું ઓપોઝિટ છે. આવી રીતે જો કોઈ દાન અપાય છે તો એને ભગવાન કહે છે કે ભાઈ તામસી દાન કહેવાય છે.
તો આવું દાન શું છે, નોર્મલી આપણે આજની તારીખમાં જે નાની મોટી ઘૂસ આપતા હોઈએ છીએ ને એ પણ એમાં આવી જાય. મોટી ઘૂસ ને બધું તો આવતું જ હોય, બ્રાઇબરી ને બધું જે છે, અથવા જો જે આ બધા સ્કેમ બેમ આ બધું જે થતું હોય છે એના સંદર્ભમાં પણ જે કંઈ પણ બધું થાય છે એ બધું આપણે તામસી દાન છે. પણ આપણી લાઈફમાં પણ આપણે જોઈએ ને તો ઘણી વાર આપણે આવું નાનું મોટું બી આપણે તામસી દાન આપતા જોઈએ છીએ, આપણું કામ ચલાવવા માટે, કામ આગળ વધારવા માટે, કામ પૂરું કરાવવા માટે. તો આ બધું ભગવદ્ ગીતા દ્વારા આપણને સમજણ પડે છે કે ભાઈ આ જે પ્રક્રિયામાં આપણે પણ નાને મોટે વધતે અંશે પણ આપણે એમાં સહભાગી થયેલા છે, અથવા તો આપણે પણ એના શિકાર થયેલા છે આપણે. હવે પછી ભગવાન આપણને અંતમાં બતાવે છે, 23મા શ્લોકમાં કહે છે કે સર્જનની શરૂઆતથી ઓમ તત્સત આ ત્રણેય શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રતિયુક્ત કરાતા રહ્યા છે. એટલે કે ભાઈ કોઈ પણ આપણે શાસ્ત્ર અથવા તો કોઈ પણ યજ્ઞ આપણે કરીએ છીએ તો આપણે શરૂઆતમાં ઓમથી શરૂઆત કરીએ છીએ અને લાસ્ટમાં પણ આપણે ઓમ તત્સત બોલીએ છીએ. તો ઓમ શું છે? ઓમ એટલે કે ભાઈ એ વિષ્ણુ સાથે જોડાયેલું છે અને બ્રહ્મને આપણે નિર્દેશ કરે છે. અથવા તો આપણે કહી શકીએ કે ભાઈ શાસ્ત્રોના જે મંત્રો ઉચ્ચારણ કરતા હોઈએ છીએ ત્યારે ઓમ કરીને આપણે બધાને આપણે આહવાન કરાવીએ છીએ, એને આપણે આમંત્રણ મોકલીએ છીએ કે અમે જે યજ્ઞ કરીએ છીએ એમાં તમે તમારી હાજરી આપો, તમે સાક્ષી તરીકે આવો. પછી આ ત્રણ પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવતી હોય છે. અને તત્વ એટલે કે ભાઈ તત્વ એટલે કે ભગવાનની સાથે આપણે જોડી દઈએ છીએ. જે કાંઈ પણ કાર્ય અથવા યજ્ઞ અથવા તો ક્રિયામાં આપણે પ્રવૃત્ત થયેલા હોય, સાત્વિક ક્રિયામાં, એ ભગવાનને આપણે અર્પણ અથવા તો એને સમર્પિત ભાવનાથી આપણે કરીએ છીએ. પહેલા આપણે આહવાન કરીને બોલાવીએ છીએ, પછી આપણે એને અર્પિત કરીએ છીએ. અને અર્પિત કરીએ તો ભગવાને શું કીધું? આપણને બંધન કરતા થતા નથી. અને સત એટલે કે ભાઈ આવી રીતે કરેલું કર્મ જે સાચું છે અને જે કરનાર હોય છે એ પણ આપણે સત છે. આમ ભગવાન આપણને અહીંયા ઓમ તત્સતનું 3 શબ્દોનું આપણને મહત્વ બતાવે છે, અથવા તો એનું સિગ્નિફિકન્સ શું છે આપણે સમજ્યા. હવે ભગવાન અંતમાં આપણને કહે છે, છેલ્લા શ્લોકમાં 28મા શ્લોકમાં આ બધું જ બતાવીને વર્ણવીને કે હે પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે તે ક્ષણભંગુર છે. સ્ટાર્ટિંગમાં પણ આપણે જાણ્યું કે ભાઈ શ્રદ્ધાથી જો આપણે કરેલું હોય તો જ એ બધું આપણને ગણ કરે છે અથવા તો આપણું માન્યમાં આવે છે. પણ જો શ્રદ્ધા વગર જે કાંઈ પણ કરીએ એ બધું જેમ અગ્નિમાં બળીને ભસ્મ થઈ જાય, એનું કાંઈ અસ્તિત્વ ન હોય અથવા તો એની કોઈ ગણના ન થાય, એવી રીતે બધું ગણાય છે તમારે. અને તે ક્ષણભંગુર છે એટલે કે ભાઈ એનું કોઈ ઇમ્પોર્ટન્સ અથવા તો ઓલું કાંઈ રહેતું જ નથી તમારે, વેલિડિટી જેવું તમારે આપણે. અને તે અસત કહેવાય છે. અને આ અસત આ તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય છે. એટલે કે ભાઈ એકદમ ફાલતુ અથવા તો એકદમ બેકાર જાય છે, એનું કોઈ મહત્વ જ નથી આપણે. તો આ રીતે ભગવાને અર્જુનના પ્રશ્નના સંદર્ભમાં આપણને સરસ રીતે સમજાવ્યું કે ભાઈ આપણી શ્રદ્ધા જે છે એ કેવી રીતે વિકસિત થાય છે, એની પાછળ કયા કયા પરિબળો કેવી રીતે આપણને જવાબદાર છે. આમ આપણો અહીંયા 17મો અધ્યાય શ્રદ્ધાત્રય વિભાગીય કમ્પ્લીટ થાય છે. પાંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ રામ, રામ હરે રામ. રામ, રામ રામ, હરે હરે. હરે શ્રીલ હરે. જય શ્રી રાધા ગોવિંદ પ્રણામ. જો આના સંદર્ભમાં કોઈને કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. કોઈને કોઈ પ્રશ્ન? જી રેખા માતાજી, કોઈ પ્રશ્ન આપો? ના પ્રભુજી. ઓકે. પાયલ માતાજી, જયશ્રી માતાજી, અક્ષય પ્રભુજી, રાજેન્દ્ર પ્રભુજી, લક્ષ્મીદાસ પ્રભુજી, શશી માતાજી, કોઈને કોઈ પ્રશ્ન?